पर्यन्ताणम् ॐ नमो सिद्धाणम् ॐ नमो आयर्याणम् ॐ नमो उवचायाणम् ॐ नमो लोए सव्वसाहुणम् ऐसो पंच नमुक्कारो सव्वपावपणासनो मंगलाणं च सव्वेसिं पढमं हवै मंगलम्। श्री सद्गुरु करुणा सिंधु अपार आपामर पर प्रभु कर्यो अहो अहो उपकार। शू प्रभु चरण कने धरूं आत्माधि सौही ते तो प्रभुए आपियो वर तू चरणारी आंदे हारी आज थी वर तो प्रभु आरी दास दास हूँ दास छूं आप प्रभु नो दीन। षट स्थानक समझाविने भिन्न बताव्यो आप म्यान थकी तरवार ए उपकार हमार जे स्वरूप समझा बिना पाम्यो दुख अनंत समझाव्यूं ते पद नमो श्री सद्गुरु भगवन। परम पुरुष प्रभु सद्गुरु परम ज्ञान सुख धाम जेने आप्यो भान निज तेरे सदा प्रणाम। देह छता जेनी दशा वर्ते देहातीत ते ज्ञानी ना चरण मां हो वंदन अगणित आज्ञानी ना चरण मां हो वंदन अगणित। हे परम कृपाळु देव, जन्म जरा मरणादि सर्व दुःखोનો અત્યંત ક્ષય કરનારો એવો વિતરાગ પુરુષનો મૂળ માર્ગ આપ શ્રીમદે અનંત કૃપા કરી મને આપ્યો। તે અનંત ઉપકારનો પ્રત્યુપકાર વાળવા હું સર્વથા અસમર્થ છું। વળી આપ શ્રીમદ કંઈ પણ લેવાને સર્વથા નિસ્પૃહ છો, જેથી હું મન વચન કાયાની એકાગ્રતાથી આપના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું। આપની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના મારા હૃદયને વિશે ભાવ પર્યંત અખંડ જાગૃત રહો એટલું હું માંગુ છું। એ સફળ થાવ। ઓમ શાંતિ શાંતિ શાંતિ।
મેઘાવી પ્રતિભા અને સંયમશીલતાના ધારક ઉપાધ્યાય શ્રી સમય સુંદરજી મહારાજ સાહેબે શ્રી 4 પ્રત્યેક બુદ્ધના રાસના પ્રથમ ખંડમાં શ્રી કરકંડુ મુનિના જીવન ચરિત્ર અંતર્ગત મુનિના માતા રાણી પદ્માવતીની કથા આલેખી છે. એકદા તેઓ હાથી ઉપર વિહાર કરી રહ્યા હતા. અચાનક પાગલ બનેલ હાથી તેમને ગાઢ જંગલમાં લઈ ગયો. નિર્દય ક્રૂર પશુઓવાળા આવા ભયાનક જંગલમાં એકલા અટુલા એક ગર્ભવતી રાણીની સહાય કરનાર કોઈ ન હતું. બધી બાજુથી અશરણ રાણીએ પરિસ્થિતિને પારખીને શાંત ભાવ સહિત વિતરાગ ધર્મનું સ્મરણ કર્યું. જીવ માત્ર પ્રત્યે થયેલ પોતાના સર્વ દુષ્કૃત્યોની ક્ષમા માંગી સાગારી અનશન ગ્રહણ કર્યું. પ્રથમ ખંડની 10 ઢાળ અંતર્ગત ત્રીજી ઢાળમાં સ્થાન પામેલ પ્રસ્તુત જીવરાશિ આલોચનાને રાણી પદ્માવતીની જીવરાશિની સજ્જાઈ અથવા તો પદ્માવતી આરાધના સ્તવન પણ કહે છે. રાણી પદ્માવતીની જેમ આપણે પણ સંસારના ભયાનક જંગલના ઘનઘોર અજ્ઞાન અંધકારમાં વિષય કષાયાદી ખૂંખાર પશુઓથી ઘેરાયેલા છીએ. આ અનંત અશરણતામાં આપણને શ્રી સદ્ગુરુદેવનું અમોઘ શરણું પ્રાપ્ત થયું છે. તો ચાલો પર્વાધિરાજ શ્રી પર્યુષણ પર્વમાં આજે આ સજ્જાઈના અવલંબને આપણે પણ હૃદયના પસ્તાવા સહિત પાપોની આલોચના કરીએ. O benevolent Lord, inspired by Rani Padmavati, whenever I experience a testing time, instead of blaming others or indulging in thoughts of why me, I too resolve to resort to your refuge, nullifying the manifestations of karma. હે જિનેશ્વર ભગવાન, આજ સુધી અનંત ભવમાં મેં અનંત જીવને દુભવ્યા છે. કુલ 84 લાખ જીવ યોનિના જીવોને મારા જીવે હાલતા ચાલતા ઉઠતા બેસતા જાણતા કે અજાણતા જે કોઈ રીતે વિરાધના કે દુભવણી કરી હોય તે તમામ અપરાધોની શ્રી અરિહંતની સાક્ષીએ હું માફી માંગુ છું. મારા તે સર્વ દુષ્કૃત્યો મિથ્યા થાવ. સમસ્ત જીવરાશિ પ્રત્યે હવે હું સદાકાળ માટે મૈત્રી ભાવ ધારણ કરું છું. હે તારણહારનાથ, અનાદિકાળથી આ ક્ષણ પર્યંત આ ભવમાં અને પૂર્વ ભવોમાં મેં તીવ્ર મોહના પરિણામરૂપ હિંસા, અસત્ય, ચોરી, અબ્રહ્મચર્ય અને પરિગ્રહનું ભાવન કર્યું. ક્રોધ, માન, માયા, લોભ અને રાગ દ્વેષનું સેવન કર્યું. ઝઘડા, ખોટા કલંક, નિંદા, ગમા અણગમા, ચાડી ચુગલી કરી તથા પારકી થાપણ ઓળવી અન્યને દુભવ્યા. વળી કુદેવ, કુગુરુ અને કુધર્મ પર ભરોસો આણી સન્માર્ગની વિરાધના કરી. આ પાપોએ મને અનંતુ ભવભ્રમણ કરાવ્યું છે. જે મેં જીવ વિરાધિયા સેવ્યા પાપ અઢાર, નાથ તુમ્હારી સાખ સે વારંવાર ધિક્કાર. મારા તે સર્વ પાપ મિથ્યા થાઓ, મિચ્છામિ દુક્કડમ. Up until now, I have tested positive for one or more vices of the 18 Papsthanaks. Now, through introspection, contemplation, and meditation, and the in-depth guidance of do's and don'ts, may I test negative for these vices, but positive for their complementing inner virtues. હવે રાણી પદ્માવતી જીવ રાશિ ખમાવે, જાણપણું જુગત ભલું તેણી વેળાએ આવે તે મુજ
मेच्छामि दुक्कडम् भाव अनंताय करी अरिहंतनी साखरे जे में जीव विराधिया 84 लाख रे ते मुझ मेच्छामि दुक्कडम् 7 लाख पृथ्वी तना 7 आपकाय रे 7 लाख तेवकायना 7 वळी वाय रे ते मुझ मेच्छामि दुक्कडम् दश लाख प्रत्येक वनस्पति 14 लाख साधारण रे बेते चौरेन्द्रिय जीवना बे लाख विचार रे ते मुझ मेच्छामि दुक्कडम् देवता तिरियंच नारकी 4 लाख प्रकाश रे 14 लाख मनुष्यना 1 लाख 84 रे ते मुझ मेच्छामि दुक्कडम् ईण भवे पर भवे सेविया जे पाप अढार त्रिविधे करी परिहरु दुर्गतिना दातार रे ते मुझ मेच्छामि दुक्कडम् हिंसा कीधी जीवनी बोल्या मृषावाद रे दोष अदता दानना मैथुन उन्माद रे ते मुझ मेच्छामि दुक्कडम् परिग्रह मेळवियो कारमो कीधो क्रोध विशेष रे मान माया लोभ में कर्या वळी राग निद्वेष रे ते मुझ मेच्छामि दुक्कडम् कलह करी जीव दुभविया दीधा कूड़ा कलंक निंदा की धी पार की
रति निशंक रे ते मुझ में छामी दुकड़म चाड़ी की धी पार की धो था पण मोसो कुदेव कुगुरु कुधर्म नो भलो आण्यो भरोसो रे ते मोज में छामी दुकड़म અનંતા ભવમાં ભમતા એવા મારા જીવે જુદા જુદા ભવમાં જુદા જુદા જીવોને અનેક પ્રકારે દુઃખ પહોંચાડ્યું, પ્રાણથી રહિત કર્યા. તે સર્વ ભાવોનો ઉલ્લેખ કરતા પણ મને કંપારી છૂટે છે. હે દેવ, મનુષ્ય યોનિમાં અનેક વાર ક્યારેક હું કસાઈ બન્યો તો ક્યારેક માછીમાર, ક્યારેક શિકારી તો ક્યારેક ભીલ, અને પશુ પક્ષીઓને નિર્દયતાથી મારી નાખ્યા. ક્યારેક કોટવાલ વગેરે બની લોકોને આકરા દંડ દીધા. ક્યારેક હું નિર્દય એવો પરમાધામી દેવ બન્યો. મૂઢ અને અજ્ઞ એવા મારા જીવે નારકીના જીવોને પારાવાર દુઃખ દીધું. O all-knowing Lord, let me no more nurture those seeds which sprout to yield the fruit of transmigration. Cultivating compassion for myself, help me unlearn my wrong beliefs and practice the righteousness as stated by you. હે નાથ, એ જ રીતે ખેડૂત, માળી, સૈનિક વગેરે વિવિધ ભવોમાં અનેક જીવોને અનેક પ્રકારે દુભવ્યા. લેશ માત્ર દયા રાખ્યા વિના અગ્નિ શસ્ત્રાદિથી તેમના પ્રાણ હણ્યા. તે સર્વ દ્રશ્ય અદ્રશ્ય ભયંકર પાપોની હું ક્ષમા માંગુ છું. હે દેવાધિદેવ, 15 પ્રકારના કર્માદાની ધંધા જેમાં ઘણી હિંસા છે, વિપુલ કર્મબંધ કરાવનાર છે, એવા ધંધા આદરી મેં અન્ય જીવોને પુષ્કળ દુઃખ પહોંચાડ્યું છે. આપની કૃપાથી આ ભવમાં આપનો અહિંસા પ્રધાન દયા ધર્મ પામ્યો છું. અન્યના સુખ દુઃખ પ્રત્યે કંઈક સભાન બન્યો છું. હવે સમજાય છે કે આપે પ્રરૂપેલ જીવ મૈત્રી વિના મારો ઉદ્ધાર કોઈ રીતે શક્ય નથી. O dispassionate Lord, as I atone for inflicting pain on so many lives, may I also be constantly vigilant and refrain from engaging in thoughts, words, and acts which manifest in this behavior. माछिना भवे माछला झाल्या जळवास रे धीवर भील कोळी भवे मृगे पाडिया पाश रे ते मुझ में छामी दुकड़म कोटवाल ना भवे मैं किधा आकरा कर दंड रे बंदीवान मराविया कोरड़ा छड़ी दंड रे ते मुझ में छावी दुकड़म परमाधामी ने भवे दिधा नारकी ने दुख रे छेदन भेद
વેદન વેદના તાડન અતિ તીખ રે તે મુજ મેં છામી દુકડમ. ખેડૂત ના ભવે હળ ખેડિયા ફોડ્યા પૃથ્વીના પેટ સૂડ નીંદણ કીધા ઘણા દીધા બળદ ચપેટ રે તે મુજ મેં છાવી દુકડમ. માડી ભવે રોપ રોપિયા નાના વિવિધ વૃક્ષ મૂળ પત્ર ફળ ફૂલના लाग्या पाप अलक्ष रे ते मुझ में छामी दुकड़म. शूर पणे रण झूझता मार्या मानस वृंद रे मदिरा मास माखण भक्ष्या ખાધા મૂળ નિકંદ રે તે મુજ મેં છામી દુકડમ. ખાણ ખણાવી ધાતુની અળગળ પાણી ઉલેચ્યા આરંભ કીધા અતિ ઘણા પોતે પાપ નસી જ્યારે તે મુજ મેં છામી દુકડમ. હે કરુણાનિધાન, અગ્નિ આરંભના અનેકવિધ કર્મો કરી મેં વન બાળ્યા, મૂઢતાથી જૂ લીખનો સંહાર કર્યો, ખાંડવું પીસવું દળવું લીપવું વગેરે આરંભ કાર્યો થકી એકેન્દ્રિય જીવોનો ઘાત કર્યો, તેમજ ગર્ભપાત એટલે કે એબોર્શન અને શીલભંગ અનચેસ્ટિટીના ઘોર પાપ સેવ્યા. વળી અનેકવાર બિલાડી, ગરોળી, સાપ, વીંછી, સિંહ, ચિત્તો, શિયાળ, સમડી વગેરે હિંસક ભવ ધારણ કરી અન્ય જીવોને ક્રૂરતાથી માર્યા. તે સર્વ જીવોને હું ખમાવું છું. હે દીનાનાથ, મેં સ્ત્રી કથા, ભોજન કથા, રાજકથા અને દેશકથા એમ 4 પ્રકારે વિકથાનું તથા મદ, વિષય, કષાય, નિદ્રા અને વિકથા એમ 5 પ્રકારે પ્રમાદનું સેવન કર્યું. વળી શ્રાવકના અથવા સાધુના વ્રત લઈને તોડ્યા અથવા તેને યથાર્થપણે પાળ્યા નહીં, દૂષિત કર્યા. હે નાથ, આ ભીષણ પાપોમાંથી હું ક્યારે, કયા ભવે, કઈ રીતે છૂટીશ? મારા સઘળા દુષ્કૃત્યોની હું અંતરના પશ્ચાતાપપૂર્વક ગરહા નિંદા કરું છું. O victorious Lord, having been wounded repeatedly by inner enemies like worldly attachments and indulgences, lust, jealousy, lethargy, and indiscipline, I seek from you the invincible Brahmastra of self-realization, an armor of your commands, a shield of devotion unto you, to remain safe and protected from such sinful tendencies hereon.
અંગાર કર્મ કર્યા વળી ઘણા દાવ જ દીધા સમ ખાઈને વિતરાગના કૂડા કોશ જ કીધા રે તે મોજ મેં છામી દો કદમ બિલ્લી ભવે ઉંદર ગળિયા ગરોળી હત્યારી મૂઢ ગમાર તણા ભવે મેં જૂલીખ મારી રે તે મોજ મેં છામી દો કદમ ખાંડણ પીસણ ગારના આરંભ કીધા અનેક રે રાંધણ ઈંધણ અગ્નિના કીધા પાપ વિશેષ રે તે મોજ મેં છામી દો કદમ વિકથાચાર કીધી વળી સેવ્યા પાંચ પ્રમાદ ઈષ્ટ વિયોગ પડ્યા ઘણા કિયા રુદન વિખવાદ રે તે મોજ મેં છામી દો કદમ સાપ વીછી સિંહ ચિત્તરા શકરા ને સાંભળી હિંસક જીવ તણે ભવે હિંસા કીધી સબળી રે તે મોજ મેં છામી દો કદમ સુવાવડી દૂષણ ઘણા વળી કાચા ગર્ભ ગળાવ્યા રે જીવાણી ઢોળ્યા ઘણા શિયળ વ્રત ભંગાવ્યા રે તે મોજ મેં છામી દો કદમ હે કરુણામૂર્તિ, મારા પાપોની પરંપરાનો કોઈ અંત મને દેખાતો નથી. અન્ય જીવોની દુભવણી વિના જાણે મને ચેન પડતું જ નથી. ધોબી, લુહાર વગેરે દરેક ભવમાં મેં નિરંતર છકાઈ જીવની વિરાધના કરી. વાણિયાના ભવમાં વેપારમાં કપટ કરી ઓછું અધિકું તોળ્યું, ગેરરીતિઓ આચરી. વળી શરીરાદિના મોહમાં સચિત ફળો સમારીને અને કંદમૂળ અભક્ષ્ય આદિ ખાઈને પાપનું જ સિંચન કર્યું. રસોઈ કાર્યોમાં જૈણા ન પાળી અણગળ પાણી વાપર્યું. સાફ કર્યા વગર લાકડા બાળ્યા, ઝાટક્યા વિના અનાજ રાંધ્યું. આ પાપોની કમાણી કઈ રીતે અટકે નાથ? In the pious presence of my Sadgurudev, I earnestly seek forgiveness from each and every soul that I have knowingly or unknowingly caused pain in this long journey of mine, a journey of lifetimes. આમ શ્રી કરકંડુનો મહાન જીવ જેમની કુખમાં છે એવા રાણી પદ્માવતી
સમસ્ત જીવ રાશિ સાથે ખમત ખામણા કરી 18 પાપસ્થાનકોનો પરિત્યાગ કરી સમાધિ મરણની આરાધના માંડે છે. હે મારા આત્મકલ્યાણના સદાય રક્ષક સ્વામી, આ અસાર સંસારથી મારું મન વિરામ પામ્યું છે. અનંત પરિભ્રમણ દરમિયાન માતા પિતા ભાઈ બહેન પતિ પત્ની પુત્ર પુત્રી મિત્રાદિ જે કોઈ સંબંધ મેં બાંધ્યા હોય તેને હું ઓસરાવું છું. અનંત અનંત ભવ ભમતા ભમતા જે શરીરો મેં ધારણ કર્યા, જે પરિગ્રહ અંગીકાર કર્યો તે ઓસરાવું છું. તેમાં રહેલ મમત્વ ભાવનો પણ હું ત્યાગ કરું છું. સદા સર્વદા શરણરૂપ એવા શ્રી અરિહંત પરમાત્મા, શ્રી સિદ્ધ પરમાત્મા, શ્રી સાધુ ભગવંત અને શ્રી જીન કથિત વિતરાગ ધર્મનું શરણ અંગીકાર કરી મારા અવિનાશી કલ્યાણ અર્થે હું સદગુરુની આજ્ઞા માથે ચડાવું છું. I long for that blessed day when I will no longer be the cause of violence or pain towards anyone. May each impure feeling appear as a black cobra to me, and may I watch it from a distance. May I forsake the tricks of my ego, experience real repentance, and follow the customized prescription of my Sadguru Ved Sujan. ધોબીના ભવે જે કર્યા જળ જીવ સંહાર્યા, ધૂળે કરી જળ રેડિયા, દાન દેતા નિવાર્યા, તે મોજ મેં છામી દોકડમ. વાણિયાના ભવે મેં કર્યા કૂડા લેખ લખાવ્યા, ઓછું આપી અધિકો લીધું, કૂડા માપ રખાવ્યા, તે મોજ મેં છામી દોકડમ. અણગળ આંધણ મેલિયા, અણપૂંજે ચૂલે, અણસોયા કણ ઓરિયા, તેના પાપ કેમ ભૂલે, તે મોજ મેં છામી દોકડમ. ભાવ અનંત ભમતા થકા કીધા કુટુંબ સંબંધ, ત્રિવિધે ત્રિવિધે કરી વો સિરું, તેણે શું પ્રતિબંધ રે, તે મોજ મેં છામી દોકડમ. ભાવ અનંત ભમતા થકા કીધો દેહ સંબંધ, ત્રિવિધે ત્રિવિધે કરીવો સિરું, તેણે શું પ્રતિબંધ રે, તે મોજ મેં છામી દોકડમ. ભાવ અનંત ભમતા થકા કીધો પરિગ્રહ સંબંધ, ત્રિવિધે ત્રિવિધે કરીવો સિરું,
તેણે શું પ્રતિબંધ રે, તે મોજ મેચ્છામિ દુક્કડમ. હવે રાણી પદ્માવતીએ લીધા શરણાચાર, સાગારી સંથારો કર્યો જાણપણા અનુસાર રે, તે મોજ મેચ્છામિ દુક્કડમ. રાગ વૈરાડી જે સુણે એ ત્રીજી ઢાળ રે, સમય સુંદર કહે પાપથી છૂટે તે તત્કાળ, તે મોજ મેચ્છામિ દુક્કડમ, તે મોજ મેચ્છામિ દુક્કડમ. O Lord, I have forgotten too much. I did not heed your invaluable words. I did not ponder over the unparalleled truth presented by you. I did not practice the highest code of conduct propounded by you. I did not correctly comprehend the concepts of compassion, tranquility, forgiveness, and purity as explained by you. O Lord, I am lost. I wandered, roamed, and have fallen within endless worldly turmoil. I am a sinner, highly intoxicated and smeared with the particles of karma. O Lord, I cannot reach salvation without the truth shown by you. I am incessantly indulging in sensual pleasures. I am blinded by ignorance, and I do not have discernment. I am senseless, shelterless, and helpless. Detached, Lord, I am now surrendering myself unto you, to your precepts and to your monks. I earnestly desire to get rid of all my faults and be absolved of all my sins. I am repenting for the sins committed earlier. As I ponder minutely and deeply, I get a glimpse of my true self in the light of the miraculous impact of your enlightened state. You are unattached, pure, of the nature of existence, consciousness, and bliss, innately blissful, infinitely enlightened, infinitely percipient, and the illuminator of the three worlds. In my own interest, I beg to be atoned in your presence. Let my sole aspiration and tendency be never to have any doubt about the truth presented by you, and to stay day and night on the path laid by you. O omniscient Lord, what else can I state? Nothing is unknown to you. With utter remorse, I pray for atonement of the sins arising by virtue of karma. Om, peace, peace, peace. મિત્રો, શ્રી સજીવન મૂર્તિના સથવારે શરૂ થયેલ પર્યુષણ પર્વની મંગળ આરાધનાના કળશરૂપ સંવત્સરીનો આરાધનાક્રમ આ પ્રમાણે રહેશે. આવતીકાલે પ્રથમ સભા સવારે 9:30 બપોરે 12 પર્યંત રહેશે, જેમાં 9:30 થી 10:30 સ્નાત્ર પૂજામાં ભક્તિથી તરબોળ થઈશું અને 10:30 થી 12 પૂજ્ય ગુરુદેવશ્રી પાસેથી વચનામૃતજી પત્રાંક 843 પરની પ્રવચન શ્રેણીના ચરમ શિખર રૂપ
અંતિમ સત્સંગની લાવણી મેળવી ધન્ય ધન્ય થઈશું. ત્યારબાદ બપોરે 3 થી 6 દરમિયાન પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી રચિત સ્વદોષ દર્શનને સમાવિષ્ટ કરતી સંવત્સરિક આલોચનામાં સમસ્ત પાપ દોષોના ખમત ખામણા કરી અંતરમાંથી ક્રોધાદી મલિનતાને દૂર કરી પરમ ક્ષમામૂર્તિ શ્રી સદ્ગુરુ ભગવંતના પરમ તારક શ્રી ચરણોમાં આપણું નિર્મળ અંતઃકરણ અર્પણ કરીશું. મિત્રો, આવતીકાલના કલ્યાણકારી કાર્યક્રમ વિશે જાણી આજની ધારામાં આગળ વધીએ. ઓમ વિતરાગનો ધર્મ જયવંત વર્તો. હે વાલેશ્વર, છૂટવાની વાર્તાનો આત્માથી ભણકાર કરાવે તેવા 6ઠ્ઠા પ્રવચનના પ્રારંભમાં આગલા પ્રવચનનું પુનર્દર્શન કરાવતા આપે જણાવ્યું કે માર્ગ અને સજીવન મૂર્તિની ઓળખાણ વિશે નિશ્ચય કરી અચળ પ્રેમ શ્રદ્ધાથી તેઓનો આશ્રય ગ્રહી જ્યારે જીવ સત્સમાગમ કરે છે ત્યારે એ ઉલ્લાસમય જોડાણથી સ્વ પર સંબંધી તેની દ્રષ્ટિમાં માન્યતામાં જબરજસ્ત ફેર પડતો જાય છે. દેહ તેને પાડોશી જેવો લાગે છે અને પરભાવ કાળા નાગ સમાન. હે ગુરુમાં, અમે સંયોગો અને વિભાવો વચ્ચે ખોવાઈ ન જઈએ એ માટે આપ તો અમને વારંવાર જ્ઞાયકનો દોરો બાંધી જ આપો છો. હવે બસ અમારી વારે વાર છે. હે પૂર્ણાનંદીનાથ, પત્રાંકની પાવનધારાને આગળ ધપાવતા આપે પર્યાય દ્રષ્ટિનો ત્યાગ કરવારૂપ સાધનાની અગત્યતા સમજાવી. અજ્ઞાન અને પ્રમાદવશ અનાદિકાળથી ભ્રમણ કરી રહેલ એવા અમને હવે આપ કૃપાથી આત્મનિરીક્ષણ કરતા અમારી ભૂલો પકડાય છે અને એ ભૂલોનો ખેદ વર્તે છે. આ ખેદનો પડાવ સાધક યાત્રામાં આવકાર્ય છે, પણ જ્યારે એ ખેદમાં અટકી અમે આત્મદ્રષ્ટિ ચૂકી જઈએ છીએ ત્યારે આપ સુજાણ વૈદ્ય અમને ખેદમાં નહીં અટકવારૂપ ચિકિત્સા ફરમાવો છો. દોષ દર્શનથી દોષ ક્ષયનો સંવેગ પ્રગટવો જોઈએ. એને બદલે અમે તો દીનતા, ગ્લાનિ અને વ્યગ્રતામાં સરી પડીએ છીએ અને પાછા એ ભાવને યોગ્ય અને હિતકારી અરે ધર્મ જ માનીએ છીએ. આવી કોમળ પરિસ્થિતિમાં હે દયાસાગર, આપે કરુણાપૂર્વક ફરમાવ્યું કે એક આત્માર્થી તરીકે અમારું કર્તવ્ય છે સત્યનો સ્વીકાર. અમારે એ ચેક કરવું ઘટે કે ખેદનો અંચળો ઓળીને આવેલા આ ભાવનું સાચું કારણ અપરાધનું દુઃખ છે કે અપરાધ સિદ્ધ થતાં તૂટેલા અહંકારનું દુઃખ, અશુભ ભાવનું દુઃખ છે કે પોતે વર્ષોથી ઘડેલી પોતાની ઇમેજ ખંડિત થઈ એ માનહાનિનું દુઃખ. તેનું વેરિફિકેશન એ છે કે દોષ જાણ્યા પછી અમે તેનો સ્વીકાર કરી તેને નિર્મૂળ કરવા પુરુષાર્થી થઈએ છીએ કે ખેદમાં લાંબો સમય રહી ગીવઅપ કરવાના પરિણામ થાય છે. હે ભક્તવત્સલ સ્વામી, આપે જણાવ્યું કે પાપ પછી પશ્ચાતાપ થવો એ તો બહુ જ સ્વાભાવિક ક્રમ છે. તેથી પશ્ચાતાપ કરીને પોતાને સારો ન માન. જૂઠા પશ્ચાતાપનું સાચું નુકસાન પ્રકાશનાર હે જ્ઞાનભાનું, તેથી હવે અમે અમારી ઇમેજમાં નહીં ચેતનામાં પલટો લાવવાનો પુરુષાર્થ કરીએ. માત્ર વાણી કે વર્તનમાં નહીં, અભિપ્રાયમાં જળમૂળથી ફેરફાર લાવી સ્વયંને બદલીએ. ગીવઅપ કરવાના નબળા ભાવને, ઉતાવળ અને અધિરથથી આવતી વાંઝણી નિરાશાને અંતરમાંથી કાયમ માટે વિદાય આપીએ. નિષ્દિન કરુણાથી છલકાતા હે સ્વામી, આપ પસાએ અમે ઉત્સાહ, શ્રદ્ધા, સાતત્ય, નિષ્ઠા અને ધૈર્ય જેવા ગુણો ખીલવીશું. પાત્રતા નથી તો શું થયું, હું તે ઝટ લઈ આવીશ એવી ખુમારી જગાડી અમે વિચલિત અને કાયર થવામાંથી બચીશું. સંતુલન સાધીને આળસ અને અધૈર્ય બંનેથી બચવું એ જ અમારી આપ પ્રત્યેની ભક્તિ છે. હે સાતિશય પુણ્યના દાતાર, દુર્લભ માનવદેહ અને મહાદુર્લભ એવો આપનો યોગ મળ્યો છે, તો હવે અમને મોક્ષથી ઓછું કશું જ ન ખપે. પદ સરળ છે પણ લાંબો છે, ચઢાવ ઉતાર તો આવશે જ. પોઝિટિવ એટીટ્યૂડ કેળવી બંનેને સ્વીકારતા શીખીએ. આપ પ્રત્યેના પ્રેમ શ્રદ્ધાના બળે દોષની અમાસને ખુમારીની દોષ મુક્તિની દિવાળી બનાવીને ઉજવીએ, એ જ પ્રાર્થના. દ્રવ્ય દ્રષ્ટિનો આધાર ચિંતતા આપના કલ્યાણકારી વચનો પ્રકાશવા પ્રેમ સહ વિનંતી. સમગ્ર પર્યુષણ મહાપર્વ દરમિયાન ટીવી અને સોશિયલ મીડિયા લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે નૈરોબી રાજ પરિવાર. આજની રાત્રે સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે માસ્ટર પરિવાર અને શાહ પરિવાર. ચામર ભક્તિનો લાભ લીધો છે એવી ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર હૃદયાર્પિત મહેતા અમિતા પ્રભુએ. આપણા સજીવન ધર્મમૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને હાલ તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શરણાર્પિત દંપતી શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી શાહ મનોજ પ્રભુ, કિચન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર નિશા પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણ મસ્તુ.
પત્રાંક 843ના આ અંતિમ પેરેગ્રાફમાં મુખ્યત્વે પ્રભુએ એ માર્ગદર્શન આપ્યું છે કે કઈ વૃત્તિ ત્યાગવી અને કઈ વૃત્તિનો આધાર લેવો. કઈ વૃત્તિ ત્યાગવી તો કે ખેદની વૃત્તિને, અશક્તિ કે પ્રમાદ કે અપરાધનું કોઈ દુઃખ એ આદિ ખેદનો ત્યાગ કરી આત્મ સ્વરૂપનું અવલંબન લેવું, અર્થાત ખેદમાં અટકી ન રહેવું, પણ આત્મ ત્રિકાલી શુદ્ધ સ્વરૂપનું અવલંબન લેવું. કારણ આત્માનો ભાવ હોવા છતાં, આત્મામાં એ ભાવ થવા છતાં એ આત્માનો ભાવ નથી. અથવા તો પર્યાય દ્રષ્ટિ, પર્યાય ઉપરની દ્રષ્ટિથી થતા એ ભાવો ત્યાગી દ્રવ્ય ઉપર, ત્રિકાલી શુદ્ધ દ્રવ્ય ઉપર દ્રષ્ટિ કરવી. ગમે તેવી વિકટતા, હવે તો કષ્ટ બોલું તો ચાલે, હવે તો તમે સમજો છો, ગમે તેવો કષ્ટ, વૃદ્ધાવસ્થા, વેદના, મૃત્યુ સમયની આજે જેમ આલોચના રાણી પદ્માવતીની કરી, મૃત્યુ સમય અને આલોચના ચાર શરના અને
આત્મભાવમાં સ્થિર થયા. સો ગમે તેવી પ્રતિકૂળતા હોય, નોટ નેસેસરી ખેદમાં ઉતરવું જોઈએ. આ એક કચાસ છે. ઇનફેક્ટ Sri Aurobindo used to say that I have got the most subtle and pure thoughts. સૂક્ષ્મ વિચારના મને ક્યારે જાગી છે? તો કે જ્યારે મારા જીવનમાં હાઈએસ્ટ વિકટતા હતી ત્યારે. If you see his commentaries on Bhagavad Gita and synthesis of yoga, Savitri, etc., લગભગ ઘણા ખરે એમની જે ઉપનિષદ ઉપરની અને ગીતાજી ઉપરની કોમેન્ટ્રીઝ છે એ બધી એમને જેલમાં લખી. હવે જેલમાં તો અનુકૂળતાનું નામ નથી, પ્રતિકૂળતા જ પ્રતિકૂળતા હોય, અને જે કારણથી એમને જેલ થયેલી એમાં તો પ્રતિકૂળતા જ પ્રતિકૂળતા. એ પ્રતિકૂળતામાં પણ વૃત્તિ ત્યાંથી કાઢી અને અભ્યાસમાં લગાવી તો કે મને સૌથી સારી વિચારધારા અને લખાણ એ ફેઝમાં થયો છે. જે ફેઝમાં આપણે કોઈ સ્વાધ્યાય આપ્યો હોય તો બી ચિત્ત ના ચોટે, એવા ફેઝમાં. અમારે તો એમએમાં 6 ફિલોસોફર્સ, 6 ઇન્ડિયન કન્ટેમ્પરરી ફિલોસોફર્સ કરવાના હતા. સો વિવેકાનંદ, ઓરબિંદ, જે કૃષ્ણમૂર્તિ, Rabindranath Tagore, Sarvapalli Radhakrishnan, and M.N. Roy. I specially chose to M.N. Roy, થોડું કમ્યુનિઝમનું એના માર્ક્સ. So, Aurobindo, you know anything about Aurobindo? So he was, છે ટાઈમ હવે તો વહેલું છે આજે. So he was born in 1872. કારણ કે ત્યારે મેં બહુ ડીપ ગયેલા એમના લાઈફ. 1872 on 15th August. And in Kolkata, of course, Aurobindo Ghosh. So in Kolkata, at 5 વર્ષની ઉંમરે he was shifted to Darjeeling, Loreto, so convent ભણવા માટે. 7 વર્ષની ઉંમરે તો એમને ઇંગ્લેન્ડ મોકલી દીધા એમના ઘરવાલાઓએ. At age 7, he was sent to England for studies, and he stayed in England for 14 years. પ્રથમના 5 વર્ષ તો મેન્ચેસ્ટર રહ્યા. કોઈ સ્થાન છે એમ કે હમણાં કાંઈ ખબર નથી. તો પહેલા 5 વર્ષ તો he studied in Manchester, પછી સેન્ટ પોલ્સ કોલેજ ઇન લંડન, પછી કિંગ્સ કોલેજ ઇન કેમ્બ્રિજ. અને એટલા બધા અભ્યાસ રસિક, સ્પેનિશ, ફ્રેન્ચ, જર્મન, ગ્રીક અને લેટિનમાં ફ્લુએન્ટ. સો 14 + 7, 21 વર્ષની ઉંમરે હી કેમ બેક ટુ ઇન્ડિયા. અને પછી એમના જીવનના 3 તબક્કા શરૂ થાય છે. એક તબક્કો સાહિત્ય સંબંધી, because he was well read, he was very learned, and he had a passion to teach. So એક સાહિત્યનો તબક્કો છે. પછી બીજો તબક્કો સ્વતંત્રતાનો સંગ્રામ અને ફ્રીડમ, because all this is late 1800s, એટલે તે વખતે. And the third tabakko is Adhyatma. So I'm not going much in detail, but when he comes to India, એમને બરોડામાં જોબ મળે છે. He is a professor in English literature in Baroda College, બરોડાની કોઈ કોલેજમાં. So he was teaching, he was writing, lots he has written in there. અને એકદમ સાહિત્ય ફોકસ્ડ હતા. તેમાંથી એક દિવસ બહુ બધી ઘટનાઓ છે એની અંદર, અને કઈ રીતે પોતા સાથે પ્રયોગો કરતા વગેરે. હમણાં સમય નથી, ક્યારેક ખાલી અરવિંદ ઉપર કરશું. એન્ડ દેન હી ગેટ્સ આ બધી ફ્રીડમ સ્ટ્રગલની બધી ચળવળ બધી શરૂ થઈ. તો હી સેડ આઈ શુડ કોન્ટ્રીબ્યુટ ટુ ઇટ.
So his second phase of his life starts where he goes to Kolkata. And a revolutionary acts man, freedom struggle mate, he was engaged in it. All this is much, much before Gandhiji entered. Because 1910 mato he left this freedom, and Gandhiji comes from Africa 1915 January 8th. So after 21 years staying in South Africa, but exactly opposite છે. ગાંધીજીનું ઘણું સાધક જીવન અને પછી ફ્રીડમ સ્ટ્રગલમાં રહ્યા. અહીંયા એક્ઝેક્ટલી ઓપોઝિટ છે. પહેલાં ફ્રીડમ સ્ટ્રગલ એન્ડ દેન સડનલી હી લીવ્સ એવરીથિંગ. સો ઇન ધીસ સેકન્ડ તબક્કામાં તો બહુ બધું સ્વતંત્રતા સંગ્રામના એમના ઘણા ઘણા કિસ્સાઓ છે. એકદમ નિર્ભયપણે હી વુડ ડુ ઇટ. પછી હી વોઝ અરેસ્ટેડ વન્સ, સે 1909માં. I remember the dates because ક્યારે પોંડિચેરી પહોંચ્યા એ બધું મને એ હતું. અને અલીપોર જેલમાં એમને રાખવામાં આવ્યા હતા. અને ત્યારે he started writing. He didn't waste time. He did not curse the British. He focused on himself. So ગીતા ઉપનિષદ ઉપર એવું લખાણ કર્યું છે કે અદ્ભુત લખાણ. ભગવદ્ ગીતા ઉપર તો એમને જે લખાણ છે, સિન્થેસિસ ઓફ યોગા, ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, દેટ સેન્સ. અને પછી એમને જેલમાં હતા ત્યારે he talks about some 3 great realizations in his life. So first realization was in jail. અને તે વખતે એમ કે ઈશ્વરનો સંકેત થયો કે તું આ છોડીને અધ્યાત્મ માર્ગ પકડ. એટલે હવે he was in the British jail. તે વખતે તો બ્રિટિશર્સ were ruling, so it is called British jail. અને હવે એમને ત્યાંથી ભાગવાનું નક્કી કર્યું. તો ઇટ્સ અ લોંગ સ્ટોરી બટ વેરી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી. અને એક શિપનું બંદોબસ્ત કર્યો કોઈ રીતે, અને રાતોરાત ભાગી ગયા. સવારના 4 વાગે શિપ ઉપડી ગઈ અને it landed in Pondicherry in 1910. Because Pondicherry was a French colony. તે વખતે ફ્રેન્ચ કોલોની હતી એટલે બ્રિટિશના પછી he could not be arrested, so he ran away. He lands in Pondicherry in 1910, stays in Pondicherry for 40 years. દેહ ત્યાગ થયો 5મી ડિસેમ્બર 1950. 40 વર્ષ પોંડિચેરી છોડીને બહાર ગયા નથી. અને એમાં કેટલા વર્ષો તો માત્ર એક ઘરમાં જ રહ્યા છે, એક રૂમમાં જ રહ્યા છે. અને he was working on himself and on the whole supra level અને એવી રીતે, અને કઈ રીતે માનવ જાતિનું ઉત્થાન થાય એના માટે. he has this wonderful philosophy. and 40 વર્ષ અને પછી બહુ વર્ષો પછી પ્રવચનો કરવાનું શરૂ કર્યું. એ બી બહુ જ ઓછું પત્ર વ્યવહાર ચાલુ રાખ્યો હતો. બાકી મૌન અને એકાંતમાં રહ્યા. અને પછી યુ નો દેટ ફ્રેન્ચ લેડી કમ્સ મધર, અને આખું એડમિનિસ્ટ્રેશન એમને સોંપી અને પોતે વધારે સમાધિ ભાવ. છેલ્લે તો વર્ષમાં 4 જ વખત દર્શન આપે બધા. આખા વર્ષમાં 4 વખત એવી. સો આખી વાત શ્રી અરવિંદના લાઈફ પર ગઈ. પણ હી સેઇંગ કે જ્યારે બાહ્ય દ્રષ્ટિથી મારા ટફ સિચ્યુએશન્સ હતા ત્યારે દુઃખ કે ખેદ મેં અનુભવ્યો નથી, કે કશાય કે ક્રોધ, હું મારા શબ્દમાં કહું છું કે ક્રોધ મેં અનુભવ્યું નથી. ઉલટું વધારે ને વધારે ઊંડાણ વધ્યું છે. તો કોણ કહે છે પરિસ્થિતિ આવી હોય તો ખેદ અનિવાર્ય છે? ખેદ, ગ્લાની, દુઃખ આ બધું તારી પુરુષાર્થની કચાશના કારણે ઉત્પન્ન થાય છે. બાકી તો એક ગુરુ શિષ્ય જતા હોય છે અને સામેથી એક માછણ આવે છે. માછણ હા, ટોપલો લઈ અને બહુ બધી અંદર માછલી પકડી હશે તો બધી માછલીઓ એક ટોપલામાં
બહુ બધી માછલીઓ લઈને આવે છે. બપોરનો સમય છે અને એ જે બાસ્કેટ લઈને આવે છે એ ઢાંક્યું બી નથી, એટલે તડકો સીધો એના ઉપર પડે. તો ગુરુ શિષ્યને કહે છે કે અરે રે, કેટલી આ બધી માછલીઓ દુઃખી છે, આ બધા માછલા કેટલા દુઃખી છે કે એક તો ગીચો ગીચ છે, એક ટોપલાની અંદર કેટલી બધી માછલીઓ છે અને પાછી બપોરનો તડકો બી એમને છે, એટલે કેટલી બધી વેદના છે. એક તો ગીચો ગીચ અને બીજું તડકો. એટલે શિષ્ય બોલ્યો કે ના પ્રભુ, ના ગુરુજી, આ બધું દુઃખ તો કાંઈ નથી. માછલીને એક જ દુઃખ છે, પાણીથી છૂટા થવાનું. અને ગુરુજી કહે છે બસ એમ જ આત્માર્થી જીવને એક જ દુઃખ હોય, સ્વરૂપનું અજ્ઞાન. એને બીજું કોઈ દુઃખ, માંદગીનું દુઃખ કે ધનનું કે અનુકૂળતા, એને બીજું કોઈ દુઃખ નથી. જો દુઃખ હોય તો હજી સ્વરૂપસ્થ નથી થવાયું. હજી સ્વિચની જેમ ઉપયોગને અંતર્મુખ કરવું હોય તો ક્યારેક થઈ જાય, ક્યારેક શાંત થઈ જાય ઉપયોગ, પણ એ ઈચ્છે ત્યારે નહીં. એટલે હજી એક કંટ્રોલ એ નથી કે જેથી જ્યારે પણ એક સજેશન આપે ને ઉપયોગ આખો ખેંચાય અને સ્વરૂપસ્થ થાય એ નથી. એક જ દુઃખ છે અને એક જ વૃત્તિ છે, ક્યારે હું સ્વરૂપસ્થ થાઉં. એક જ દુઃખ અને એક જ ઈચ્છા બોલો તો ઈચ્છા, અને એક વૃત્તિ બોલો તો વૃત્તિ. એક જ વૃત્તિ. હવે ક્યારે હું સ્વરૂપ, આવું જેનું દુઃખ હોય ને આવી જેની વૃત્તિ હોય તેને માનજો આત્માર્થી. એક આત્મા સિવાય આત્મ અજ્ઞાન એ જ દુઃખ અને આત્મજ્ઞાન એ જ સુખ. આત્માર્થીનું એક જ લક્ષ્ય છે, ઉપયોગને કઈ રીતે પોતામાં સમાવવો, પોતાના જ્ઞાન સમુદ્રમાં. બેઝિકલી શું થાય, સમુદ્ર હોય, વોટર બોડી છે, a big water body will say સમુદ્ર. તો સૂર્યના તાપના કારણે પાણી ગરમ થાય, શું થાય, ઇવેપોરેશન, એટલે એ વેપર ઉપર જાય, ક્લાઉડ્સ બને. અરે મસ્ત ક્લાઉડ હોય, અહીંયા કેવા આમ દોડતા હોય છે ક્લાઉડ્સ, રાઈટ? અને એવા ક્લાઉડ્સ, ત્યાં વર્ષા ઋતુ આવે. વર્ષા ઋતુ આવે એટલે એ બધા ક્લાઉડ્સ, કન્ડેન્સેશન સ્ટાર્ટ્સ એન્ડ ઇટ વોન્ટ્સ ટુ, અને વરસાદ થાય. એ પાણી નીચે આવે ધરતી પર. જે સમુદ્રમાંથી ગયું છે પાણી ઉપર, એ પાણી ધરતી પર પડે અને નાની નાની ગલીઓ કે રિવર્સ દ્વારા એ પાછું સમુદ્રને મળી જાય. એમ કર્મના ઉદયોમાં, વિષય કષાયના તાપમાં આપનો ઉપયોગ બહિર્મુખ થતો જાય છે. બહિર્મુખ, એક્સ્ટ્રોવર્ટ, આઉટવર્ડ. ઉપયોગ આપનો, આપણી ચિત્ત વૃત્તિઓ બહિર્મુખ થઈ અને ઉપર જાય છે. પછી સત્સંગ ઋતુ આવે છે. સત્સંગને પ્રસંગો બને છે અને એના કારણે ઠંડો થતો જાય છે. જે ગરમ હતો એને બદલે ઠંડો થતો જાય છે. ઠંડા થતાં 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 એટલો બધો ઠંડો થાય કે એ પાછો જમીન પર પડે છે. પછી સત્સાધન કે સાધના રૂપી ગલીઓ કે નદીઓ વડે એ પાછો સમુદ્રમાં ભળી જાય છે. એમ આપણો ઉપયોગ જે બહિર્મુખ થયો હતો તે પાછું સત્સંગ ભક્તિ દ્વારા, સાધના દ્વારા પાછા સમુદ્રમાં ભળી જવું છે. આ હવે એનો મેપ છે કે આવી પુરુષાર્થની કચાશના કારણે હજી અસ્થિરતા, બહિર્મુખતા થઈ જાય છે. પાછું સત્સંગ દ્વારા એને ઉપશમ ભાવ દ્વારા શાંત કરી, સત્સાધન, જ્ઞાન ધ્યાનના પ્રયોગો દ્વારા એને પાછું ઉપયોગને કઈ રીતે ચૈતન્ય સમુદ્રમાં, જ્ઞાન સમુદ્રમાં પાછો સમાવેશ કરી દે. આ એક જ લક્ષ્ય હોય છે. અને આ કાર્યમાં આપણે ગઈકાલે જોયું તેમ, બિફોર આઈ સ્ટાર્ટ રીડિંગ ધ નેક્સ્ટ બોધ વચન, સો વી સો કે પ્રમાદ થઈ જતો હતો તો પ્રમાદ ન કરવો, ઉત્સાહ લાવો. પણ ઉત્સાહમાં પાછું એક ચીજ ધ્યાન રાખજો, ઉતાવળ ન થઈ જાય, અધીરજ ન થઈ જાય. કારણ કે ઉતાવળ, જેટલી ઉતાવળ એટલી કચાશ
અને કચાશ રહેશે એટલે ફળ નહીં મળે, ફળ નહીં મળે એટલે નિરાશા. પ્રમાદી હતા, આપણું બેલેન્સ ક્યાં રહે છે? પ્રમાદી હતા તે એટલા બધા અતિ ઉત્સાહી થયા કે હમણાં જોઈએ છે, 2 મહિનામાં જોઈએ, 4 મહિનામાં જોઈએ, અને એના કારણે ઉતાવળમાં કચાશના કારણે અધીરજના કારણે પછી જ્યારે નિષ્ફળતા પ્રાપ્ત થાય તો એ પાછો ખેદમાં ઉતરી જાય છે, જે ખેદ નહીં કરવાની અહીંયા ભલામણ ગઈકાલના બૌદ્ધમાં થયેલી. સો ઇટ હેપન્સ ધીસ વે કે સફળતા ના મળે, અને સાચું કહું તો બિગિનિંગમાં તો સફળતા ઈચ્છતા બી નહીં, લગભગ નિષ્ફળતા જ મળશે, કારણ કે સત્સંગમાં એકદમ ભાવ ટાઈટ થઈ જશે. પણ જેવા સત્સંગની બહાર નીકળે, ખબર નહીં આખી તાકાત કરીને નીકળી જાય છે. જેવા વિષયોના પદાર્થ આવે કે તરત આજે બધા ચોવ્યા પચકીને આવ્યા છો, બરાબર? હવે સીધું પરમ દિવસ સવારના 9 પર છોડશો. જો આજુબાજુના 4 જણ કે ભાઈ આજે મારાથી તો નહીં થાય એકાસનું, તો આપણે બી થાય કે ના મારાથી બી નહીં થાય, એટલે પાવર આપણો ઘટી જાય છે. એટલે શરૂમાં આ માર્ગ પર, કારણ કે આપણા પૂર્વ સંસ્કાર એટલા તીવ્ર છે, હજી ઢીલા નથી કર્યા, એટલે લગભગ નિષ્ફળતા જ મળશે. ફોરગેટ સફળતા, મોસ્ટલી ફેલિયર્સ, નિષ્ફળતા. બટ શ્રદ્ધા અને નિષ્ઠા રાખજે. શ્રદ્ધા એટલે શું? હું જો મહેનત કરીશ તો મને સફળતા મળશે જ, એ શ્રદ્ધા. ઇફ આઈ ટ્રાય આઈ વિલ શ્યોરલી સક્સીડ. ધીસ ઇઝ કોલ્ડ શ્રદ્ધા. નિષ્ઠા meaning determination. Non-stop failures મળે તો બી you don't feel like giving up. હું મહેનત કરીશ તો સફળતા મળશે જ, એ શ્રદ્ધા. Non-stop failures, no success, still you don't lose hope, you don't give up. That is called નિષ્ઠા. તો આ માર્ગ તમે જે પકડ્યો છે લાંબો છે. આ એકચ્યુઅલી તો માર્ગ મહાપુરુષોનો છે. વિચાર શું કવ, આ મહત પુરુષનો પણ. હે આપણે તો હાવ ઠેકાના વગરના, પાત્રતાના કોઈ ઠેકાના નહીં. હજી તો આ બેઝિક પાત્રતા ઓફ કશાયની ઉપશાંતતા વગેરે એ પણ ફ્લક્ચ્યુએટ થયા કરે. મુમુક્ષુતા બી પૂરેપૂરી પરિપક્વ નથી. આટલી અલ્પ પાત્રતાવાળો જીવ આટલી ઈચ્છા કરીને કે મારે મોક્ષ માર્ગે જવું જ, એ જ બહુ મોટી વાત છે. હવે કરોડપતિઓની જ્યાં મીટિંગ થતી હોય ત્યાં હાવ પેલો ભિખારી જઈને ચડે. હા, મહાપુરુષનો માર્ગ છે આ. દીક્ષા લીધી પ્રભુએ, પ્રભુ મહાવીરે, એ રાતે જે 2 ઘડી સૂતા, 48 મિનિટ્સ ઓન ધેટ વેરી નાઇટ, અને એમાં 10 સ્વપ્ન આવ્યા. એ બધી આખી કથા બહુ સરસ કલ્પસૂત્રમાં આવે, અને કઈ રીતે બધી ભવિષ્યમાં સાચી પડી. એના પછી પ્રભુને થાય છે કે આટલો પ્રમાદ કરું છું તો કેવલનાન કેવી રીતે પામીશ. હેન્સ એના પછી કેવલ જ્ઞાન થયું નહીં ત્યાં સુધી સૂતા નથી. ડે એન્ડ નાઇટ શાયિક સમકીતી જીવ, મતિ શ્રુત અવધિ મન પર. ચરમ શરીરી મીન્સ ધ લાસ્ટ બોડી, ચરમ લાસ્ટ, બિકોઝ પછી નિર્વાણ પામવાના છે. ચરમ શરીર, એને ચરમ તીર્થંકર. ઇમેજિન તમારો આ બર્થડે પાર્ટી મેરુ પર્વત પર થઈ, એ તો તમે તો જાણતા છો. તમારો મહોત્સવ, જન્મ મહોત્સવ થયો હોય, દીક્ષા વખતે કેટલા બધા દેવ દેવીઓ વગેરે આવતા હોય. સો અને યુ હેવ અવધિ જ્ઞાન, સો ના વોટ એલ્સ. તો તમે તો જાણતા હો કે તમે તો અંતિમ તીર્થંકર બનવાના છો. અને આ વાત તો ઋષભદેવ ભગવાને ભાકી દીધેલી મરીચીના ભવમાં. એટલે તો રિલેક્સ રહેવું જોઈએ ને, કારણ કે થવાના જ છે આપણે તીર્થંકર. પણ ધેર ઇઝ નો ઓપ્શન. જેને પૂર્ણ દશા પ્રાપ્ત કરવાનું લક્ષ્ય બંધાયું હોય, કેવો પુરુષાર્થ. બેઠા નથી, સુવાની વાત નથી, બેઠા નથી. એક જ વાર
બેઠા તે કેવલનાન લઈને ઊભા થયા. પેલું કેવલ આખી રુજુવાલિકા નદીના કિનારે એક જ વાર બેઠા અને ઊભા થયા ત્યારે કેવલી હતા. અને આહારનું ને આ બધું કેટલી અદ્ભુત, કેટલો અપ્રમત્ત પુરુષાર્થ. આવો છે મહાપુરુષનો માર્ગ. અને એમાં આપણે ચાલવાનું સ્ટાર્ટ કર્યું. એકચ્યુઅલી આપણે આપણી દશા જોઈને મન નથી કર્યું, સત્પુરુષની કરુણા જોઈને હિંમત કરી છે. નહીં તો ગજુ નથી. આપણે મહાપુરુષોની બધી સંતોની કથા જોઈએ તો કાંઈક એક નાનકડો ગુણ નથી, અલ્પ પણ સંપત્તિ નથી તમારી પાસે. પણ એક ગુરુના બલે એમ થયું કે જો ગુરુ સહાય કરશે ને તો થઈ જશે. જો એટલે કરશે જ, ચાલે. અને થોડો અહંકાર રહેવા દીધો કે હવે પાછળ નહીં જાઉં, હવે જઈશ તો આગળ જ જઈશ, હવે હું પાછળ નહીં હતો. થોડો that little salt helps. Little salt is ego. Little salt helps you. પાછું એ જ સોલ્ટ બહુ નાખી દેશો તો અભક્ષ્ય થઈ જશે, ખાવા લાયક નહીં બને. પણ લિટલ ઈગો, નાવ આઈ વોન્ટ ગો બેક. હવે જે હોય આગળ, હવે મોક્ષ પામ્યા પછી વિચારશું પાછું જવું છે કે નહીં, હમણાં નહીં. સો દેટ હેલ્પ્સ, દેટ ભક્તિ હેલ્પ્સ, દેટ ઈગો ઓલ્સો હેલ્પ્સ. ઘણી નિષ્ફળતા આવશે, ખાલી શ્રદ્ધા નહીં ચાલે, નિષ્ઠા પણ જોઈશે. ડિટર્મિનેશન, ફેથ એન્ડ ડિટર્મિનેશન. Determination is more difficult because in spite of failures, you want to move ahead. પેલા CA વાળાનું કેવું ડિટર્મિનેશન હોય, કેટલી વાર ફેલ થયા કરે. And anyone here who has done at least 4-5 times? હા યા 3-4 વખત આમ હવે એમ થાય કે ડ્રાઈવરની નોકરી કરી લઈએ. તો પણ that determination, and finally one day they come with the results કે બાપા pass. So that is determination. So Edison, Thomas Alva Edison, electric bulb જેને શોધ્યો, and a lot of things, and more than hundreds of things he must have invented. So જ્યારે આ ઇલેક્ટ્રિક બલ્બની આખી ઇસ્યુ હતું ત્યારે he had a small lab, very small, અને એમાં પ્રયોગ કર્યા કરે. So for this particular experiment he needed some help, so એક અસિસ્ટન્ટને બી રાખ્યો હતો. 18 કલાક દિવસમાં લેબમાં રહેવાનું. How many hours? આટલું જો એમને આત્મસિદ્ધિ મુખપટ કરવામાં લાગી હોત તો 3-4 દિવસમાં થઈ ગયું. સો વોટ એવર એમના ફિલ્ડનું જે એમનું પેશન હતું, એન્ડ દેટ અસિસ્ટન્ટ ઓલ્સો એ 18 કલાક એટલે પહેલાંના 19 કલાક, 19 hours, 19, એટલી મહેનત કરે. કાંઈ સફળતામાં એંધાન નહીં, કંઈ મળે જ નહીં. 2-2.5 મહિના થયા પછી પેલો અસિસ્ટન્ટ કંટાળી ગયો કે નોન સ્ટોપ ફેલિયર મળે તો વાય ડોન્ટ યુ લીવ ઇટ એન્ડ ડુ સમથિંગ બેટર ઓર ડિફરન્ટ. કંઈ થતું તો છે નહીં આનાથી. પણ પાછું એ એડિસનનું મોડું જુએ ને એટલે એમનું પેશન, એમની ધગસ, એમની નિષ્ઠા, એમની શ્રદ્ધા, એટલે પછી કોઈ બોલી શકે નહીં. પણ 3 મહિના પછી કંટાળ્યો. સો વન ડે હી ગોઝ ટુ હિમ એન્ડ સેડ આઈ વોન્ટ ટુ લીવ ધીસ જોબ. એટલે એડિસને કીધું વાય, જો એક કામ કર, મારી સામે જો. તો કે ના, તમારી એ ઝંઝટમાં તો મારે પડવું જ નથી. When you actually want to leave, no, don't go to the guru, because then again તમારું બ્રેન વોશ થઈ જશે. એટલે કે આ તમારી આંખો તરફ જોઈને જ આટલો રહ્યો છું, તો હવે જોવાની તો વાત જ નહીં, આમ જોઈને વાત કરીશ. Because those who have passion, they radiate passion. તો કે કાંઈ થતું નથી પણ તમે જીદ જ છોડતા નથી. ના, આવા લોકોને સમાજ જીદ્દી કહે કે તમે છોડતા નથી, જીદ જ છોડતા નથી. તો કે જોજો, યુ ડોન્ટ નો મેથેમેટિક્સ, ઇટ સીમ્સ.
પેલા અસિસ્ટન્ટને કીધું તો કે કેમ આમાં મેથેમેટિક્સ ક્યાં આવ્યું એક્સપેરિમેન્ટમાં? તો કે જો આપણે જે પ્રયોગ કરી રહ્યા છે ને એના 300 માર્ક છે, 300, એક સાચો ને 299 ખોટા, રાઈટ? હા, કોઈ બી ફિગર લો તમે તો અહીંયા 300, બીકોઝ વોટ એવર હી સેડ આઈ હેવ ટુ સે. સો 300 માર્ક છે ટુવર્ડ્સ ધી ઇલેક્ટ્રિક બલ્બ, એમાંથી એક જ માર્ક સાચો છે, 299 ખોટા છે. આપણે 200 વાર નિષ્ફળ ગયા. વી આર અપ્રોચિંગ ટુવર્ડ્સ સક્સેસ. હવે 99 જ બાકી રહ્યા એન્ડ ધેન સક્સેસ ઇઝ વેઇટિંગ. તો આટલી તપસ્યા કરી, હવે થોડા માટે પછી શું થયું મને ખબર નથી. પેલાના ગળે આ વાત ઉતરી કે નહીં, પણ આપના માટે તો કંઈ મેસેજ મૂકી જાય કે એવરી ટાઈમ યુ ફેલ, પછી નેક્સ્ટ ટાઈમ એ રસ્તે નહીં જવાનું, આપણે હવે બીજો રસ્તો લેવા. એમ કરતાં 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 300 પર પહોંચી જશો સક્સેસ. બટ છોડવાની વાત નહીં. નોન સ્ટોપ ફેલિયર્સ મળે. એવરી ટેસ્ટમાં ફેલ થાવ તો ઇટ ઓનલી મીન્સ કે યુ આર અપ્રોચિંગ સક્સેસ. એક માર્ગ બંધ થયો, બીજું ટ્રાય કરો, ત્રીજું ટ્રાય કરતાં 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 આટલી નિષ્ઠા દેખાડશો ને આપોઆપ અંદરથી માર્ગ ખોલવા લાગશે. સો નોટ ઓનલી શ્રદ્ધા બટ ઇવન નિષ્ઠા. યુ કેન નોટ અકમ્પ્લિશ યોર ગોલ ઇન વન ડે. તમે જે ગોલ બાંધ્યું છે, તમે જે ધ્યેય બાંધ્યું છે, એક દિવસનું કામ નથી. આ ઉપમા શીખવા જેવું નથી કે આમ એક અડધો કલાકમાં ઉપમા કેવી રીતે બનાવવાનું શીખી લો, તરત જ એક્સપેરિમેન્ટ કરો, પીરસો કોઈને અને NRIને ખવડાવી દો, એ લોકોને બહુ કંઈ ખબર ના પડે. ફાઇન, મિશન અકમ્પ્લીટ. તે તો જે મિશન માંડ્યું છે ને, ખાલી તે તો એવું મિશન માંડ્યું છે કે હું પૂર્ણતાને પામું અને આજુબાજુ સર્વ જીવ પૂર્ણતાને પામે. એટલે આ મિશન બહુ મોટું છે. સો રોમ વોઝ નોટ બિલ્ટ ઇન વન ડે. વર્ષો પહેલાં જૂની સંસ્કૃતિમાં રોમ વોઝ કન્સિડર્ડ મોસ્ટ આઈડિયલ પ્લેસ, બિલ્ટ ઓન 7 hills. રોમસ એન્ડ રેમ્યુલસ કે કોણ છે, બે ભાઈઓ સિંહણનું દૂધ પીને મોટા થયા અને they were born to create something great, and they sit 7 hills ઉપર આખી રોમ, and it was full of palaces, etc., etc. But such a wonderful city was not built in one day. It evolved slowly. So તારું તો ગોલ કેવળ જ્ઞાનનું છે. એક 7 માળનું મકાન બનાવવાનું રમત, 7 floors વાળું. અહીંયા તો બધા 2-2, 3-3 માળના જ છે, કારણ કે એટલી જ આપણી પેલી હશે, શું કહેવાય, હા હા, એ જે બી હોય તે. એટલે જે ગામની જે અલાઉડ હોય તે જ આ ગામની અંદર જ આવ્યું ને મોહનગઢ બી. એટલે એટલા નહીં તો બધા સ્કાયસ્ક્રેપર્સ બનાવીને હોંગકોંગ બનાવી દેતે. રો પછી લાંબા લાંબા, એક મોટું આખું ફ્લોર બાથરૂમ, ઉપર એક ફ્લોર, આ રો મજા કર. પણ એવું નથી, આપણી પાસે લિમિટેડ છે એવી રીતે. પરેશ સાહેબને પૂછ્યું રમણને કે આમ કેમ તારે ત્યાં એક જ સાપ નીકળો? આખું સાપનું વૃંદ આવવું જોઈએ. પણ એ બી એકદમ શાંતારામ છે. અમે એને શાંતારામ કહે, શાંત જ રહે, શાંતારામ છે. એને કાંઈ આમ ઉત્સુક ન થઈ જાય. એને તો જવાબ આપવાનું પણ કાંઈ એ સૂઝે નહીં. એના પછી નેમીજી જવાબ આપે, પણ એને જવાબ આપવાનું સૂઝે નહીં. એટલે એને અમે અમારી કોડ લેંગ્વેજમાં એને શાંતારામ કહીએ. અમુક ગંગુરામ બી છે, અમુક છે આપણો પેલો ગંગુરામ અહીંયા જ કશે બેઠો. હા હા, મેં તો કીધું નથી, તે હતું ચોખ્ખાઈ રહ્યો. કારણ કે હવે 3 જણની વચમાં બોલવાનું હોય તો હવે વિકાન છે રમણ, તો અમે કે પેલા શાંતારામનું શું છે એમ કરીને વાત કરી દઈએ. અમે તો શું વાત પર હતા આપણે ભૂલી ગયા. હા, તો 7 માળનું મકાન બનાવવું હોય એક દિવસમાં થઈ જાય?
એક વીકમાં તો થઈ શકે. અરે ક્યાંથી બ્રિક્સનું એક લેયર, પછી એની ઉપર સિમેન્ટ, રેતી, બોટલ્સ, કોન્ક્રીટ, જેનું પ્લાસ્ટર બનાવતો હોય. પ્લાસ્ટિક કે ફેવિકોલ નથી એટલું મને ખબર છે. હા, એનું લેયર, પછી બીજી, પછી ત્રીજી. એ કડિયાનું કામ કેટલો ટાઈમ, પછી સુથાર એન્ટર થાય એનું કેટલું કામ. સો એક 7 માળનું મકાન બનાવવું હોય તો પણ આખો દિવસ પુરુષાર્થ કરે તો પણ કેટલા મહિનાઓ લાગે, રાઈટ? તો તે તો મોક્ષનું કામ ઉપાડ્યું છે, તો તું બહુ ઉતાવળ કરશે તો અધીરજ આવશે, અને અધીરજમાંથી નિરાશા આવશે, નિરાશામાંથી ખેદ, અને આ ખેદને વિશે આ માર્ગદર્શન અપાઈ રહ્યું છે. ટૂંકમાં એટલું કહેવું. સો પેલું લાખોનું જોખમ લઈ જાઓ તમે, લાખોનું જોખમ હોય, એન્ડ યુ આર ટ્રાવેલિંગ બાય ટ્રેન. રાતના કોને ઝોકા આવે? લાખોનું. મૌલિકજી તો સાંકલ સાથે બાંધતા હતા ને તારી બેગ, જેમાં 250 રૂપિયાનો સામાન હોય, 2-3 બંડીઓ ને 2-3 કફણીઓ ને. કોઈ લઈ જાય તો એને પણ એમ થાય કે મારો ટાઈમ વેસ્ટ થયો, તો બી સાંકલ સાથે બાંધે ને. અમને તો હસી હસીને પેટ દુખી જાય. બધું મૌલિકોને લેવાનું મન થવાનું તારી બેગ. તો કે પણ સાહેબ તમને ખબર છે આ મારી બેગ છે, એને તો ખબર નથી. તો અમે પહેલાં જેટલી જાત્રાઓ જઈએ ને ટ્રેનમાં જઈએ તો રાતના એની બંડીમાંથી એક ચાવી કાઢે ને બરાબર સાકલ સાથે બાંધે. મેં કીધું સર્વ જીવ સિદ્ધ સમ છે પણ બહુ જુદા જુદા છે. પણ મને કહો કે આવું સાંકલ બાકલ ના હોય પણ 50 લાખનું જોખમ હોય તો તમને ઝોકા આવે રાત. પણ તમને તો દિવસમાં માલા ગણતા ઝોકા આવે છે, સ્વાધ્યાય કરતા ઝોકા આવે છે. એ તમને ભાન જ નથી તમારી પાસે કેવો જોખમ છે, એટલે જોખમ ના લેવાય. યુ હેવ ટુ બી ક્વાઇટ એલર્ટ, વિજિલન્ટ. માંડ ભાવ દશા શુભની ધારા કેટલી લાંબી ચાલે ત્યારે કંઈક આમ અદ્ભુત ભાવ જાગે. જો તમે સાચવી નહીં શક્યા તો પાછા મહિનાઓ લાગશે. જરાક વિષયમાં કે કશાયમાં નાખી દીધું પછી યુ વોન્ટ ગેટ ધેટ લેવલ. તમારી બધા પ્રયત્ન તો શુભ ક્રિયાઓ દ્વારા એ જ હશે. પણ ડોન્ટ યુ ફીલ કે કોક વાર આમ આવે તો એવું લાગે કે આ ભાવ મારો છે જ નહીં, આ તો કોઈ સદગુરુની કૃપાથી જ આવી સરસ ધારા. અને પછી કેટલો પ્રયત્ન કરો તો બી યુ ડોન્ટ ટચ ધેટ. મીન્સ તમને તમારા પ્રયત્નમાં કોઈ ખામી નથી લાગતી. નાવ યુ કાન્ટ ડુ એનીથિંગ મોર દેન ધીસ, બટ યુ જસ્ટ ડોન્ટ ટચ ધેટ ટિંગ જેવી ફિલિંગ આવી જોઈએ ના આવે. તો કેટલી મહેનત કરીને તમે એક ભાવ દશા ઊભી કરી હોય, જરાક પ્રમાદ કરો, એકાદ કસાયનું પ્રસંગ બની જાય કે વિષયનો તીવ્ર લોલુપતાનો કે એવો કોઈ પ્રસંગ બની જાય, then it takes days and months for that ભાવ દશા to come. Right or wrong? તો જેના ઉપર આ પત્ર છે, મેં ફર્સ્ટ ડે જ કીધેલું, એવું લાગે છે કે એ મુમુક્ષુ વૃદ્ધ અવસ્થા તરફ હશે. કારણ કે હું ધર્મ પામ્યો નથી, હું ધર્મ હવે કેમ પામીશ વગેરે જે પ્રકારના ખેદના સેન્ટેન્સીસ છે એવું પત્રમાં લખ્યું હશે, એના ઉત્તર રૂપે આ પત્ર છે. તો ઇટ સીમ્સ કે વૃદ્ધ અવસ્થામાં હશે કે કોઈ વેદનાગ્રસ્ત બી હોય. એકદમ મૃત્યુ જેવું લાગતું નથી. એકદમ પત્રમાં એવું કોઈ મૃત્યુ સંબંધીનું ડિરેક્ટ માર્ગદર્શન નથી, પણ એટલીસ્ટ વૃદ્ધ અવસ્થા કે વેદના જેવું તો આપણે કલ્પના કરીશ. વન પર્સન કેમ ટુ મી, અને એક વૃદ્ધ વ્યક્તિ મારી પાસે આવ્યો ને કે બહુ મોડો પડ્યો સાહેબ. આ બધા યુવાનોને જોઉં છું ને તો એમ લાગે છે કે બહુ મોડો પડ્યો. હવે મારી પાસે સમય ઓછો છે અને આ લોકોની આ ઉંમરમાં જો મળી ગયા હોત તો કેટલો બધો પુરુષાર્થ કરી, કેટલી સેવા સાધના કરીને એ બહુ મોડો પડ્યો. એમ કે આ યુવાનોને જોઈને કોકવા નિરાશા થઈ જાય છે કે હવે મારી પાસે 3 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ, વધારે 10 વર્ષ. અને આ લોકોનું યુ અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ સેઇંગ. તો કે નિરાશા થઈ જાય છે કે હવે સાધના માટે બી ક્યાં ટાઈમ છે.
એટલે મેં કીધું તમને ખબર છે સાધના શું છે? વિતરાગી સાધના શું છે? આ વિતરાગનો ધર્મ ચાલી રહ્યો છે. વિતરાગી સાધના એ છે કે દેહથી પર અથવા દેહથી ભિન્ન એવું પોતાનું ચૈતન્ય સ્વરૂપ ઓળખીને એમાં સ્થિર થવું. દેહથી ભિન્ન. અને તમે જેની નિરાશા સેવો છો એ દેહની અવસ્થા છે. બિકોઝ હું વૃદ્ધ થયો એમ બોલો છો ને તમે, તો મેં કીધું સાધના ટોટલી અજર. આઈ ડોન્ટ નીડ અમર રાઈટ નાઉ. અજર એટલે નોન વૃદ્ધ. વોટ ડીડ એજલેસ. તો એજલેસ જે તત્વ છે એ તરફ મુખ કરવું એ સાધના છે. અને તમારું મુખ તો ટોટલી શરીર ઉપર છે, એટલે તો તમને નિરાશા થાય છે. રાઈટ ઓર રોંગ? અરે આધ્યાત્મિક ઘટનાનો સંબંધ સમય સાથે નથી, પ્રગાઢતા સાથે છે. પ્રગાઢતા. હાઉ ફોકસ્ડ યુ આર. તો તમને 5 વર્ષ તો બહુ કહેવાય. પ્રગાઢતા જોઈ છે, સમયની જરૂર નથી. તમે આ બધાની વાત કરો છો, પણ એ લોકો પ્રમાદમાં જો ઉતરા તો આખો જન્મ નીકળી જશે, ખબર નહીં પડે. અને તમે અત્યારે પણ જાગૃત થઈ જાઓ તો કંઈ બહુ મોટું કામ નથી. યુ કેન ડુ ઇટ. પછી મેં કીધું બેસ્ટ ટાઈમ ટુ ડુ ધર્મ ઇઝ વૃદ્ધ અવસ્થા. બેસ્ટ ટાઈમ, સુયોગ્ય અવસર. તો કે કેવી રીતે બાપા? એકદમ નિરાશ થઈને મને પૂછ્યું. હાવ. મેં તો જો બાળપણમાં નાદાની અબોધતા તમે આ છોકરાઓને રમતા જો, અહીંયા સત્સંગ બી છે તો બી એ લોકો રમે છે બહાર, બરાબર. પછી પેલા કીર્તનને હું આજે એના દાદા પાસે લઈ ગયો અને મેં કીધું દાદાને કે દાદા, એટલે સંજુ, તો દાદાને કે આઈ ડોન્ટ વોન્ટ એની ટોયઝ, આઈ ઓનલી વોન્ટ મોક્ષ. એટલે બરાબર માઇક પર બોલી બી ગયો, દાદા આઈ ડોન્ટ વોન્ટ એની ટોયઝ, આઈ ઓનલી વોન્ટ મોક્ષ. પછી મારી ગાડીમાં બેસે, બહુ સરસ બોલ્યો, યુ રિયલી વોન્ટ મોક્ષ રાઈટ? તો કહો નો, આઈ વોન્ટ ટોયઝ. કે તમે કીધું એટલે મેં કહી દીધું, પણ આઈ વોન્ટ ટોયઝ. એટલે અહીંયા જ છે ને, એ બી વરસથી ધરમપુરમાં જ છે ને. પણ વરસથી રો એની સાથે સંબંધ નથી. આ તો શરીરથી કિડ છે, ચાઇલ્ડ છે. પણ યુ કેન બી મેન્ટલી ચાઇલ્ડિશ. યુ વોન્ટ ઓલ દેટ રબિશ and not Atma. So it's totally up to you. You can stay for years here and still remain a child. And you can come here for some days and develop a spiritual maturity also. So Bal Avastha is not the right Avastha for Atma sadhana and all, because કઈ સમજ જ પડતી નથી. ભલે થોડી નિર્દોષતા છે પણ એ ટકવાની નથી. ધ મોમેન્ટ પેલો ઈગો એનો જાગશે એટલે ઈગો ડિઝાયર્સના ચક્કરમાં આવી જશે. નાના હતા ત્યારે આપણે બધાને દીક્ષા જ લેવી હતી ને. થોડા મોટા થાય પછી એમ કે દીક્ષા તો લેવી જ નથી. એટલે ઇટ્સ વેરી ઓબ્વિયસ, જ્યાં સુધી પૂર્વ સંસ્કાર જાગૃત નથી થયા. તો યુવાની, તો કઈ યુવાનીમાં એટલું દોડવું પડે છે લક્ષ્મી અને સ્ત્રી ફેમિલી બનાવવા માટે, સેટલ થવા માટે. એ જ માથાકૂટમાં દોડ્યા જ કરે, બીજું સૂતું નથી. અને જવાબદારીઓ બી એટલી છે. ડિઝાયર હોય કે ન હોય, પણ હવે તમારું ફેમિલી હોય, બૈરા હોય, છોકરા હોય, તો એના માટે તમારે બિઝનેસ અને એના વિકલ્પોને બધું કરવું પડે, જવાબદારી છે. સો હાવ તમે કરીને થોડો ટાઈમ સ્પેન્ડ કરો સત્સંગમાં ને એવી રીતે, પણ યુ હેવ ટુ ગો બેક ટુ દેટ વર્લ્ડ એન્ડ ઇટ્સ નોટ. તો કાં તો ડિઝાયર્સ ને કાં તો જવાબદારી વચ્ચે એવો ફસાયેલો હોય તો યુવાનીમાં શું તું ઊંડી સાધના કરો. વૃદ્ધ અવસ્થામાં અનુકૂળતા છે. ધ કિડ્સ ડોન્ટ વોન્ટ યુ ટુ ઇન્ટરફિયર, રાઈટ? સો અનુકૂળતા જ છે, બિકોઝ કોઈ જવાબદારી જ નથી તમારી. ઇનફેક્ટ તમે ખાલી બસ હોળી દિવાળી એ 2 વખત એ લોકો બધાની સાથે લંચ ડિનર કરવાનું અને પછી છૂટા જ રહેવાનું. સો અનુકૂળતા છે અને અનુભવ છે. તમે બહુ સંસાર જોઈ લીધો છે, કે એની અનિત્યતા જોઈ લીધું છે, એનો સ્વાર્થ જોઈ લીધો છે, બધું. સો યુ હેવ અનુભવ એન્ડ અનુકૂળતા. બોલો બેસ્ટ ટાઈમ કયો છે? બોલતા તમને સંકોચ કેમ થાય છે?
હા, હું વૃદ્ધ માણસને પૂછું છું. બેસ્ટ, હું બાળકોને નથી પૂછતો હું કે વૃદ્ધ અવસ્થામાં નિરાશાની કંઈ જરૂર નથી. યુ હેવ અનુકૂળતા, યુ હેવ અનુભવ. તમારી સ્પીડ બહુ ફાસ્ટ થશે. તમે બહુ સંસાર જોઈ લીધો છો, હવે તમને પાછું હાર્યો જુગારી બમનું ખેલે એવું નથી કરવું. સો ઇઝ ઇટ નોટ ધ રાઇટ ટાઈમ? મને કહો કે વૃદ્ધ થયા તો ક્યાં હુઆ? શરીર શક્તિ ઘટી, આત્મશક્તિ સેમ રહી. ના, ઉપર બી નહીં, ઉપર બી નહીં. એ તો તમે કરો તો થાય એમ કહીએ. આત્મશક્તિ then do nothing, just become old. આત્મશક્તિ સેમ, શરીર શક્તિ ઘટી હોય, આત્મશક્તિ સેમ. એક્સ્ટ્રા શું? અનુભવ, જગતના અનુભવો. બસ. વાય ડુ યુ વોન્ટ મોર ટાઈમ? એ ખેદ કેમ છે? નિરાશા કેમ છે? તમારા ટાંટિયા હવે ખલાસ થઈ ગયા, તમારી કમર ને સ્પાઇન ને બધું, તો આમ બી તમારે એનો કોઈ ઉપયોગ કરવાનો જ નથી ધર્મમાં. એનાથી છૂટા જ થવાનું છે. તંદુરસ્ત શરીર તો બી છૂટા થવાનું, રોગી શરીર તો બી છૂટા થવાનું. એટલે તમે વૃદ્ધ અવસ્થાનું ગાણું ક્યાં ગાઓ છો? એવું કાંઈ છે નહીં. બસ તમે સમજો એક્ઝેક્ટ સાધના શું કરવાની છે, તો ઇટ ડઝન્ટ મેટર એટ ઓલ. વૃદ્ધમાંથી યુવાન થાવ, મારો ભગવાન કે, સૌભાગને કે વૃદ્ધમાંથી યુવાન થાવ. તમને નથી કીધું, તમને કે તો તમે સીધું ડાય કરવા લાગો. વૃદ્ધમાંથી યુવાન થાવ. પણ સૌભાગ્ય રાઈટ મેસેજ લીધો. નિરાશા જેમ યુવાનને નિરાશા ના હોય, એમ તમને નિરાશા, એ જોર, એ જોશ, એ જોમ જેવો યુવાનનો હોય, 4-5 વખત બેંકરપ્ટ થાય તો બી છોડે નહીં એ ધંધો. એવું આમ નિરાશાનું નામ નહીં, શીખવાનું બી નામ નહીં ને નિરાશાનું બી નામ નહીં. પણ હું જોમની વાત કરું છું હમણાં, કે એક નહીં ચાલે તો બીજું, બીજું નહીં ચાલે તો ત્રીજું, એમ કર. વૃદ્ધમાંથી, અરે એટ ધ એજ ઓફ 66 પ્રભુના પ્રથમ દર્શન મળે છે. 66 વાળું છે કોઈ અહીંયા? એટલે એકાદ વર્ષ આમ તેમ હોય તો કંઈ વાંધો નથી. સો ઇમેજિન, આ ટાઈમે પ્રથમ વાર એના તારણહારના દર્શન થાય. તમને રડવું આવ્યા કરે છે. એનું તો યાત્રા આ ઉંમરે સ્ટાર્ટ થઈ. 66, 73, એટ ધ એજ ઓફ 73 સમ્યક દર્શન. તો રડારોડ કરો છો ને કે નિરાશા સેવો છો કે ખેદ કરો છો, એના બદલે હવે જેટલો ટાઈમ છે, જો સાચો પુરુષાર્થ કરી દીધો તો કામ થઈ જશે. આપણે અહીંયા હતા ગઈકાલે, હું ધર્મ પામ્યો નથી, હું ધર્મ કેમ પામીશ, એ આદિ ખેદ નહીં કરતા. વિતરાગ પુરુષોનો ધર્મ શું છે? તો કે જે દેહાદી સંબંધિથી હર્ષ વિષાદ વૃત્તિ દૂર કરી આત્મા અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે એવી વૃત્તિનો નિશ્ચય અને આશ્રય. જો પહેલા સજીવન મૂર્તિનો નિશ્ચય ને આશ્રય હતો, હવે ડીપર વર્ક સ્ટાર્ટિંગ. હવે આવી આત્મવૃત્તિનો નિશ્ચય અને આશ્રય ગ્રહણ કરી તે જ વૃત્તિનું બળ રાખવું. ઇંગ્લિશભાઈ. I have not attained dharma. How will I attain dharma? Instead of worrying in such ways, follow the dharma of the dispassionate ones. That is, to eliminate the tendency of delight and despondency regarding the body, etc. Resolve and take refuge in the tendency that the nature of the soul is unattached, pure consciousness. Strengthen that tendency alone, and when the inclination slackens, recall the state of the dispassion. પ્રભુ આટલું જ. આ કાલનો વિષય છે. હા, આ સ્લેકન્સની હમણાં વાત નથી, હમણાં શું કરવાની એની વાત છે. પછી કાલે એ નહીં થઈ શકતું હોય તો શું કરવું એની વાત આવશે. ઓકે, સો કઈ ટેન્ડન્સી, કયું મસલ સ્ટ્રોંગ કરવાનું? ખેદનું. નહીં તો કે હું અસંગ, નોન અટેચ્ડ, હી સેડ, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છું. આ વૃત્તિને મજબૂત કરતા જવાનું. બિકોઝ આ દ્રવ્ય દ્રષ્ટિ છે, અને પેલું ખેદ આવે એ તો બહુ જ સ્વાભાવિક છે,
પણ એમાં અટકવાનું ને આપણે બધી વાત કરી. સો બે પ્રકારના ખેદ થાય. એક ખેદ કેવો કે નિરાશા કેવી, મારી ઉંમર થઈ ગઈ છે, હવે કેટલું આયુષ્ય બાકી છે ખબર નથી, હવે પાછા ધરમપુર આવી શકશું કે નહીં એ ખબર નથી. એક એવી વિકલ્પ ધારાનો ખેદ છે જેમાં નિરાશા વધારે છે. હા, કે મનુષ્ય હવે વયો જાય છે ને હજી કંઈ ઉગ્ર પુરુષાર્થ ઉપડતો નથી, કડક પુરુષાર્થ ઉપડતો નથી, એવી ટાઈપનો એક ખેદ. બીજો કયો ખેદ, કોઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈ અપરાધ થઈ ગયો હોય, કંઈ પ્રમાદ સેવાઈ ગયો હોય, કોઈ વૃત્તિ સેવાઈ ગઈ હોય, એના પશ્ચાતાપરૂપી ખેદ. એટલે બે છે, એક સમથિંગ રોંગ અને એક જસ્ટ સીઈંગ યોર સર્કમસ્ટન્સીસ એન્ડ નાઉ નો હોપ ઇઝ રિમેનિંગ ઇન યુ. સો એની ટાઈપ ઓફ ખેદ હોય, આ ખેદ કે આ ખેદ. આપણે બંને ખેદની વાત ગઈકાલે કરી હતી, રાઈટ? તો ખેદ આવે ઠીક છે, પણ જો તું બહુ ખેદમાં રહેશે તો તારી સાધના રૂપી ટ્રેન ડિરેલ થઈ જશે. પ્રભુને આ કહેવું છે, તું જલ્દી રાઈટ ટ્રેક પકડી લે. આ ખેદ તને આવ્યો છે, ફાઇન, બહુ સ્વાભાવિક છે કે ઉંમર થાય તો તમને એવો વિચાર આવે કે હવે જો હું સમ્યક દર્શન વિના દેહ છોડી દઈશ તો શું થશે, એવો વિચાર આવી જાય, બહુ સ્વાભાવિક છે. પણ તું ડિરેલ નહીં થઈ જતો એમાં, કારણ કે હવે તો થોડો ટાઈમ બાકી હોય ત્યારે તો બિલકુલ નિરાશાનું કામ નથી. ઇટ હેઝ ટુ બી સ્ટ્રોંગ, કડક પુરુષાર્થ. એટલે રાઈટ ટ્રેક પર વળવું જોઈએ. અને રાઈટ ટ્રેક શું કીધું? તો પ્રભુએ કીધું, દેહ અને રાગથી તું ભિન્ન છો, વેદનાની વાત, અને હું અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપી છું. આજે એના ઉપર વિચાર કરજો. હું દેહ રૂપ નથી, હું રાગ રૂપ નથી, એ 6 દિવસે આવી ગયું હતું જેનાથી ભેદદાન કરવાનું છે. પણ ભેદદાન કરેલી જે અહીંયાથી કાઢી વૃત્તિ, તે વૃત્તિ હવે ક્યાં રાખવાની? તો કે શુદ્ધ અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ આત્મામાં જોડી દેવાની. આવું સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું છે. એટલે દેહ તે હું નથી, રાગ દ્વેષ મારામાં થાય છે, પણ રાગ દ્વેષ જેટલો હું નથી. રાગ દ્વેષ થાય છે તો મારામાં, પરમાં નહીં, પણ રાગ દ્વેષ જેટલો હું નથી. આઈ એમ પ્યોર ઇટર્નલ કોન્શિયસનેસ, નોઈંગનેસ. એટલે ટૂંકમાં દેહાદી ભાવ રાખવો નહીં, આત્મભાવ છોડવો નહીં. દેહાદી ભાવ રાખવો નહીં. આ પરીક્ષામાં આવવાનું છે. અને આત્મભાવ, દેહાદી ભાવ, આત્મભાવ છોડવો નહીં. બસ. ઓર ટૂંકું દ્વાદશાંગીનું ઓર ટૂંકું સ્વરૂપ થતું જાય છે કે જ્યાં ત્યાં એક્ટિવિટીઝમાં ગુથાયામાં અને એમાં જરાક દેહાદી ભાવ આવી ગયો. સી, એકચ્યુઅલી આઈ કેન ગીવ યુ અ ટેસ્ટ, આ વેરિફિકેશન ટેસ્ટ, લિટમસ ટેસ્ટ કહેવાય એને. હા, પેલું રેડનું બ્લુ થઈ જાય ને બ્લુનું રેડ થઈ જાય ને, એસિડ ને આલ્કલીન ને બધું એમાં. એવી રીતે એક ટેસ્ટ છે, ઘરે જઈને કરજો. તમે સમજી લો, આંખ બંધ કરીને હું એમ ખાલી ચિંતવજો. તમારી આંખ સામે, એટલે કે તમારા ચિત્તપટ પર શું આવે છે? તમારું ફેસ આવે છે? ફેસ, હું તો અભયનું ફેસ આવે છે કે અભયની સ્ટેટ આવે છે? સ્ટેટ એ બી નહીં ચાલે. એ સ્ટેટ એટલે પર્યાય અને આ એટલે પર, એટલે કે દેહ. If you can just feel an energy of pure consciousness, bliss, Sat Chit Anand, a ball of energy and nothing else, તો તમે રાઈટ ટ્રેક પર છો. તમને મેં આ પાપ કર્યું, મેં આ પ્રમાદ કર્યો, આ બી આવે તો બી તું નથી ઓન ધ રાઈટ ટ્રેક, અને દેહ આવે તો બિલકુલ રાઈટ ટ્રેક પર નથી. સો ઇટ ટેક ટાઈમ. હા, એટલું ઇઝી નથી. આ તો બધું હમણાં શીખ્યા છે, એટલે હમણાં ફર્સ્ટ ટાઈમ કરશો તારે એવું બોલ જ આવશે. બોલ કે અરે બાપાને જેટલું બહુ ટાઈમ લાગ્યો, આપણે તો તરત થઈ ગયું. એમને અચાનક કોઈ એક્ટિવિટી વચ્ચે કેચ યોર સેલ્ફ રેડ હેન્ડેડ.
ક્રોધ કરતા કરતા પૂછો, ખાતા ખાતા પૂછો, આમ ખાતા ખાતા આંખ બંધ કરીને કે હું, તો પહેલું જ આવશે હું ખાઉં છું, પણ એ પોસિબલ જ નથી. આ તો શરીરનો ધર્મ છે અને શરીરની ક્રિયા છે, અને તારે શરીર કોઈ સંબંધ નથી. તું ન શરીર છે, ન શરીર તારું છે, ન શરીરની કોઈ બી એક્ટિવિટીનો તું કરતા છે, ન શરીરની કોઈ બી અવસ્થાનો તું ભોગતા છે. સો યોર આન્સર ઇઝ અટર રબિશ. એમ કરતા કરતા at times you will get an, I can't say glimpse, but a feeling. ભાષણ જેને કહેવાય, ભાષણ. હજી વેદન નથી કહેતો, હજી તો ભાષણ કહું. You are just a pure peaceful entity and nothing else. Everything is going, the world is going at the same pace. But somewhere within you everything has frozen. Nothing. Everything is muted. Everything is frozen. ન તો તારી ચિત્તવૃત્તિ પાસ્ટમાં જાય છે, ન ફ્યુચરમાં જાય છે, ન વર્તમાનમાં એક્સાઇટેડ થઈ જાય છે. એકદમ અકર્તા અભોગતા રૂપે એ રહી છે. એન્ડ સ્ટીલ ધ એક્ટિવિટી ઇઝ ગોઈંગ ઓન. કોઈને કહેતા નહીં, માનશે જ નહીં. બહુ વખત પહેલાં એ છે, બસ એક થોડો ટાઈમ એકદમ વન્ડરફુલ ફેઝ મમ્મીનો હતો. આઈ એમ ટોકિંગ વેન આઈ વોઝ ઇન સ્કૂલ. તો તે વખતે સિદ્ધાર્થ સ્વરૂપની ધૂન વગેરે બહુ કરતા આપણે. એટલે એક તો એક વખત કોબી સમારતી હતી. હું તો સ્કૂલથી જસ્ટ આવ્યો હતો, અને દેટ ટાઈમ આઈ વોઝ અ મમ્મા બોય, એટલે મમ્મીનો હાયસ્ટ લાગે. તો દેટ ટાઈમ હમણાં નહીં. તો કોબી સમારતી હતી, અને ઇન્દુબેન ધાનકની કેસેટ ચાલતી હતી, 3 મંત્રની માલાની એમની એક કેસેટ હતી, સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સજા, અને એ બી ગાયા કરતી હતી. અને એમ કરતાં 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 કોબી સમારાઈ ગઈ, અને એની આંગળી છોલાતી ગઈ, અને કોબીના સેલેડમાં બધું એનું બ્લડ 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 નીકળ્યું, અને એને ખબર ના પડે. અને બસ 5, 5:30 થયેલા ને હું સ્કૂલમાંથી આવ્યો, અને આમ જે દરવાજા તે આવે એટલે પેલું કિચન જ આવે. મમ્મી શું થાય છે તને? તો she didn't even register me calling her. So that must be a very good phase of hers કે તે વખતે સજાત્મ સ્વરૂપ. What I want to say is કે everything is happening and still you are pulled. તો આવા તમને આવશે, તમે ચેક કરજો કે એવી ધારા આ સવાની ધૂન જ કેવી છે. હા, એમાં થોડી ગ્લિમ્સ તો તમને થોડી અનુભૂતિ તો થાય કે સડનલી તમારે આ નેમીજી તો જે ચામર કરે, મેં કીધું આટલી બધી તાકાત છે તારામાં? તો કે બાપા કંઈ ખબર જ નથી પડતી. જાણે કે દેહની તાકાત અલગ ને મારી તાકાત અલગ, એવું જુદું જુદું ફીલ થાય. તો આ તો બધાનો અનુભવ છે. ભલે 4-5 મિનિટ માટે હોય, પણ વી આર ટ્રાન્સપોર્ટેડ ઇનટુ, વી જસ્ટ ફોરગેટ કે આપણે અહીંયા છીએ, આ દેહમાં. એવરીથિંગ બીકમ્સ લાઈક એટલીસ્ટ લો લેવલ પર ચાલ્યું છે. એન્ડ એવરીવન યર ઓલ્સો મસ્ટ બી ફિલિંગ. આ બધા ફર્સ્ટ રોમાં બેઠેલા, ફ્રોમ LA ટુ ઓર્લેન્ડો. પેલા જીજીભાઈ દેખાય છે મને. હા, વિરલ ને જીજીભાઈ દેખાય છે. એન્ડ હુ ઇઝ દેટ? હ્યુસ્ટન વાળા દેખાય છે. લોસ એન્જલિસ વાળા બીજલ દેખાય છે. એન્ડ રાજેશ્વરી કે મહેશ્વરી, શું છે એનું નામ? રાજુબેનનું. રાજેશ્વરી કેટલા ઉપવાસ કરીને બેઠા છે? 11 ઉપવાસ કરીને બેઠા છે. તો એ સત્સંગમાં મસ્ત બેઠા છે. સો આ બધા બી જે લોકો સ્નાત્રને જોતા હશે, તે એ લોકોને દે મસ્ટ બી મિસિંગ ધરમપુર સો મચ, મે બી બિકોઝ કે અમને જોઈને આટલો તાન ચડે છે, તો આ લોકોને તો કેટલો તાન ચડતો હશે. પણ એવી ઘટના બને કે નહીં? આમ થોડા ટાઈમ તમને એમ લાગે ભેદ જ્ઞાન સહજ છે, આત્મવૃત્તિ સહજ થાય છે, પણ એ બળ ટકવું જોઈએ પાછું. અને કાલે પ્રભુ એનું માર્ગદર્શન આપવાના જ કે આવું નહીં ટકે તો શું કરવાનું. આવું કરવું જોઈએ એ સમજાય છે, પણ ટકતું નથી તો શું કરવાનું એ માર્ગદર્શન કાલે આપીને પછી પ્રભુ કહેશે નિર્વિકલ્પ. નિર્વિકલ્પ. છેલ્લું સિગ્નેચરમાં ઇઝ રાઇટિંગ નિર્વિકલ્પ. I don't want to do વિવેચન also of that. I'll just say નિર્વિકલ્પ, જે તમને સમજાય તે.
એમની દશા સમજાય કે સ્વરૂપ લક્ષ્ય સમજાય કે જે પણ પહેલાં તો રાયચંદ બી લખતા હતા પ્રભુ, પછી દેહધારી એવું કંઈક લખતા હતા કે આ બધું રાયચંદનો કોટ પહેર્યો છે, બીજો મેં કાંઈ લે. હવે તો એ બી લખતા નથી, નિર્વિકલ્પ. ઇમેજિન, પહેલાં તો રાયચંદના વંદન સ્વીકારશો કે એવી ટાઈપનું લખાણ શરૂના પત્રમાં, પછી દેહધારીનું આવે. અને હવે છે ને દેહ નથી, રાગ નથી, બે તો અમે સમજ્યા હતા, ત્રીજું આવ્યું વિકલ્પ પણ નથી. દેહ રૂપ પણ નહીં, રાગ રૂપ પણ નહીં, વિકલ્પ રૂપ બી નહીં. કેટલી શાંત દશા, કેટલી અંતર્મુખ દશા. સો કાલે હું નહીં કરી શકું વિવેચન, એટલે આજે મેં કરી દીધું. પણ એટલા બધા જુદા જુદા એંગલથી મેં આનું વિચાર્યું કે આ નિર્વિકલ્પનો મિનિંગ શું થાય. આ પ્રભુ તમારી નિર્વિકલ્પ દશા હતી કે નિર્વિકલ્પ સ્વરૂપનો લક્ષ્ય હતો કે શું? પણ પ્રભુ વેદનાનો સમય હોય કે વૃદ્ધ અવસ્થા હોય, દેહના વિકલ્પ નહીં કરતો, હર્ષ વિષાદના વિકલ્પ નહીં કરતો. વિકલ્પ કરવા જ હોય તો સ્વરૂપના વિકલ્પ કરજે. કોઈ ધૂન લેજે અને એ ધૂનમાં રહેજે, પરંતુ પ્રયત્ન તારો વિકલ્પથી વિકલ્પાતીત ન હોવો જોઈએ. દેહના વિકલ્પ તો કરતો જ નહીં. હવે મને સારું છે, હવે હજી પેટ સાફ નથી આવ્યું, આવા બધા વિકલ્પો નહીં કરતો. ઈસબગોલ થોડું ફાંકી દે ને કામે લાગે. આખા ગામમાં 10 જણને કયા કરે કે 2 દિવસથી પેટ નથી આવતું, તો મગની દાળ ને મગમાં એવું તો થવાનું જ છે ને. પરમ દિવસથી સેલેડ પર રહેજે 2-3 દિવસ, બધું સાફ થઈ જશે. નહીં, દેહ સંબંધી આટલી બધી ચર્ચા જ નહીં કરતો. ઊંઘ આવી, ઊંઘ નહીં આવી, સુગર ઉપર છે, સુગર નીચે છે, જે જરૂર છે ડૉક્ટરને ફોન કરીને કરવાનું અને પછી કામે લાગી જવાનું. બસ દેહના વિકલ્પ નહીં કરતો, સ્વરૂપ ના કરજે. પણ સ્વરૂપના વિકલ્પમાં બી નથી રહેવાનું, નિર્વિકલ્પ થવાનું છે, વિકલ્પાતીત થવાનું છે. એટલે પ્રયત્ન તારો એ હોવો જોઈએ. સો બેઝિકલી મનુષ્ય જન્મ સાર્થક કરવો છે તો એના માટે સ્વયંનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છા થાય. પણ ઊંડે ઊંડે આપણે શું લાગે છે કે જ્યારે મને સ્વરૂપનો સાક્ષાત્કાર થશે ત્યારે હું, જેમાં ઘડિયાળ દેખાય છે અને એમાં 9:15 વાગ્યા છે, તો જેમ મને આ ઘડિયાળ દેખાય છે ને, એક ધન્ય પલે મને આવી રીતે આત્મા પણ દેખાશે. ના, એવું ન બને. એવું કોઈ દિવસ બનવાનું જ નથી. એવું બને જ નહીં. કારણ કે એના માટે તારે આત્માથી ભિન્ન રહેવું પડે. તારે એટલે કે તું શું છે કે મને ખબર નથી, પણ તારે આત્માને જોવા માટે આત્માથી જુદા થવું પડે. ઇઝ ઇટ પોસિબલ? આત્મા ઇઝ ધ સિયર. એ જ્ઞાયક છે, જ્ઞેય નથી. ઇટ ઇઝ નોટ સીન, ઇટ ઇઝ ધ સિયર ઇટસેલ્ફ. So how can a seer be seen? You understand? એટલે આવી, એટલે એમ નહીં સમજતો તો બધી શું થાય આત્મજ્ઞાન વખતે? સ્વસંવેદન થાય. ભલે અમને કાંઈ ન સમજાય, આ શબ્દ મોડે કરી દેજો. It is a wonderful experience. It is not like seeing this watch. This is quite a shallow experience. સમયસારની ભાષામાં બોલું, તમને કંઈ જ નહીં સમજાય. બોલું એક લાઈન. મતિ જ્ઞાન જ્યારે તમારું અતિન્દ્રિય થાય ને શ્રુત જ્ઞાન જ્યારે તમારું નિર્વિકલ્પ થાય ત્યારે સ્વ આત્માનું સ્વસંવેદન થાય. બોલો, કાંઈ સમજાયું નહીં? તો જેને શાસ્ત્રીય ભાષા સમજાય એના માટે એ હતું, મતિ જ્ઞાન અતિન્દ્રિય, શ્રુત જ્ઞાન નિર્વિકલ્પ, ત્યારે સ્વનું સંવેદન થાય. તમારા માટે એક એક્ઝામ્પલ આપી દો. સો દેર ઇઝ અ સ્ક્રીન. હા, આ વ્હાઇટ પડદો છે. વ્હાઇટ પડદો દેખાય છે? તને દેખાય છે? ઉપર સીન્સ છે તો બી વ્હાઇટ પડદો દેખાય છે. સીન છે હમણાં ઉપર કાંઈ, તો કેવી રીતે દેખાય તને વ્હાઇટ? નો, શું હોવું જોઈએ એમ નહીં, શું દેખાય છે તને? પ્રોજેક્શન જે બી હમણાં આવતું હશે, આઈ ડોન્ટ નો, પણ જે બી આવતું હશે એ બધા સીન્સ બંધ થાય તો શું દેખાય? બસ પર સંબંધીના અને સ્વ સંબંધીના બધા જ વિકલ્પ જ્યારે હટી જાય,
બધા જ સીન્સ નીકળી જાય પછી ક્લીન પેલો પ્યોર કોન્શિયસનેસ ગેટ ઇટ. થોડું ડિફિકલ્ટ છે પણ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. શિષ્યએ શું કીધેલું 120માં 120ની વર્ષમાં? ભાસ્યું નિજ સ્વરૂપ શુદ્ધ ચેતના રૂપ. I have experienced myself as pure consciousness. શુદ્ધ ચેતના, ચૈતન્ય સ્વરૂપ એમ સમજો, જેની વાત અહીંયા છે. ભાસ્યું નિજ સ્વરૂપ. અત્યાર સુધી કેવું ભાસ્યું હતું? તો કે ટીના રૂપે ભાસ્યું હતું. પછી એની સાથે મેડિકલ નોલેજ, પછી દાદીમાં, પછી આ બધા વિકલ્પો ઊભા થયેલા. પણ જ્યારે હું મારી ગહનતામાં ગયો તો મેં શું અનુભવ્યું? હું માત્ર શુદ્ધ છે. ટીના તો એક નાનકડું ફીણ છે મારા અસ્તિત્વમાં, ફીણ. આવા તો અનંતા જન્મો કર્યા. આ બધી જે આલોચના કરી ધોવી બહેનો ને માલી, અત્યારના ક્યાં બન્યો છે? પણ કેવા કેવા ભવમાં, કેવી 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 અજ્ઞાનતામાં, કેવા નિર્ધ્વંસ પરિણામમાં, ક્રૂરતામાં, ક્રૂર પરિણામમાં હિંસા કરી હોય, રાગ દ્વેષ ઇત્યાદિ બધા કર્યા હોય. તો કે તે વખતે તો ભાન નહોતું પણ હમણાં ભાન છે. એવી રીતે એટલે આ બધા તો ફીન છે તારા અસ્તિત્વ. અને એ બી બધા થોડા ટાઈમની અંદર ખલાસ થઈ જાય છે. હિત જ ઈચ્છવું હોય તો ટીનાનું નહીં ઈચ્છા, એ આત્માનું જ ઈચ્છા છે. આ તો બબલ ફૂટી જવાનું છે. આટલી મહેનત કરશો અને બબલ તો ફૂટી જશે. તો જે રહેવાનું છે એનો વિચાર કરો. એ આત્માને ભવ બંધનથી મુક્ત કરાવો. હવે કેટલા રોલ્સ કર્યા છે. એટ વન લેવલ તો કોઈ એક્ટર ગમે તેટલો સક્સેસફુલ હોય, મેગા સ્ટાર હોય, એ બી રિટાયર થશે કે હવે બસ. તું ક્યારે થશે? અંતરથી ક્યારે રિટાયર થશે? એક્ટિવિટીની દ્રષ્ટિએ તો તું રેઝિગ્નેશન આપી દેશે, પણ વિકલ્પોથી તું ક્યારે રિટાયર થશે? શુદ્ધ ચેતના રૂપ, દેહથી ભિન્ન ત્રિકાલી શુદ્ધ ચૈતન્ય તત્વ તે હું છું. ન હું દેહ છું, ન હું રાગ છું, ન હું વિકલ્પ માત્ર છું. એક ત્રીજું એડ કર્યું, કારણ કે હવે નિર્વિકલ્પ તરફ જવાનું છે. દેહ નહીં, રાગ નહીં, આત્માના જે વિકલ્પ છે ને તે પણ હું નથી. આત્માના અત્યારના જે બોલાઈ રહ્યું છે કે હું શુદ્ધ ચૈતન્ય તત્વ, એ ભાવ પણ હું નથી. હું શુદ્ધ ચૈતન્ય છું. આ વિકલ્પ તે હું નથી. હું તો સ્વયં જ્યોતિ સુખધામ છું, સ્વયં જ્યોતિ. અને એટલે જ આ સ્વયં જ્ઞાન જ્યોતિ સદા પ્રજ્વલિત છે તારામાં. રાઈટ? કોઈ વાર આ લક્ષ્યમાં રાખીને ભીતરની ગુફામાં આ શાશ્વત જ્ઞાન જ્યોતિ પ્રજ્વલિત રહે છે. આવું લક્ષ્યમાં રાખીને કોઈ વાર જરથુસ્ત રહે, ઝોરાસ્ટર પારસી ધર્મના પ્રણેત, એમને 11માં ખાલી જ્યોતિનું અવલંબન લેવાનું કીધું. યુ નો રાઈટ? પારસીની 11 જે હોય મંદિરને, મંદિર કહે, હિન્દુઓ મંદિર કે, મુસ્લિમો મસ્જિદ કે, પારસીઓનું જે હોય તે, હા, ક્રિશ્ચનો ચર્ચ કે, દેવળ કે, અને શીખો ગુરુદ્વારા કે. તો પારસીઓ શું કે? So I have been in a Parsi school. From 1st standard to 10th standard, I was in a Parsi school. So half the teachers were Parsi. They used to share their philosophy, and I was also eager to know. Plus, જ્યાંથી હું મારી બસ, સ્કૂલ બસ પકડતો, 8th સ્ટાન્ડર્ડ સુધી તો કરીએ ને, હા, હાફ પેન્ટ પહેરતા હોય ત્યાં સુધી તો સ્કૂલ બસમાં જતા હતા. પછી ફૂલ પેન્ટ આવી પછી જ નહોતા જતા. તો મારી સ્કૂલ બસનું જે સ્ટોપ હતું ને પારસીની 11ની બહાર. તો હું ઘણી વખત વહેલો જાઉં અને કોશિશ કરું અંદર જવાનું, પણ નોન પાર્સીઝ આર નોટ અલાઉડ. તમે કીધું કે હવે તો આ પેલા જે ત્યાં જે બેઠા હોય, શું કહેવાય એને, પૂજારીઓને શું કહેવાય, આઈ ફોરગેટ ધ નેમ. તો એ લોકો બેઠા હોય તો એ લોકો સાથે સંબંધ બાંધું. કારણ કે આપણે આ જ કામ કર્યું છે લાઈફમાં. ગુરુજન સાથે બાંધો, મોક્ષના દ્વાર ખુલી જાય. એટલે એ લોકો સાથે ફ્રેન્ડશીપ કો મારા વાલા કોઈ દિવસ મને જવા નહીં દીધો એમાં. પણ તો બિકોઝ ઇટ્સ નોટ અલાઉડ, રાઈટ? અને પછી પૂછ્યું, મેં તમે કરો શું અંદર, એવું શું સિક્રેટિવ કરો છો કે અમને અલાઉડ નહીં?
તો કે કંઈ ન હોય. મારો એક પાસી ફ્રેન્ડ હતો, તો મેં પૂછ્યું કે તું તો જા, તો એને જવાનું મન ન થાય. પ્રોબ્લેમ એ છે, જવું છે જઈ ન શકે, જેને નથી જવું તેને મન થતું, જઈ શકે તેને મન નથી થતું. તો ભાઈ એક વખત મેં મોકલો કે ખાલી ટુ ટેલ મી વોટ્સ હેપનિંગ ઇનસાઇડ. આઈ એમ ક્યુરિયસ કે કંઈક જાદુ ટોના થાય, શું થાય છે અંદર. તો કે અંદર એક ખાલી અગ્નિકુંડ હોય અને એક શાશ્વત અગ્નિ હોય, અને એ લોકોની પૂજાની સામગ્રીમાં એક સુખડનો ટુકડો લઈ જવાનો અને એની અંદર ફાયરમાં મૂકવાનો. અમુક મંત્રોચ્ચાર કરતા હશે, એન્ડ ધેટ્સ ઇટ. સો વી વર અ ગ્રુપ ઓફ ફ્રેન્ડ્સ. તો એક જણ બીજા ધર્મનો હશે, આઈ ડોન્ટ વોન્ટ ટુ સે મચ, પણ એને મસ્કરી કરી કે આવું શું પૂજા અને આ શું ખાલી ફાયરમાં ઈંધણ નાખીને આવવાનું, ખાલી લાકડું નાખીને આવવાનું અમુક મંત્રો બોલીને. બટ ટુ મી ઇટ વોઝ અ ડિફરન્ટ ફિલિંગ. બધું આ કોઈ વાર ઝરતુસ્ત્ર એમ કહેતા હશે કે બહારની અગ્નિને તો ઈંધણની જરૂર છે, પણ ભીતરની અગ્નિને તો ઈંધણની પણ જરૂર નથી, એનું અનુસંધાન કર. આ બહારનું એમ કહેવાનો મતલબ હોય, અથવા તો આ અગ્નિની જેમ જે આત્મલક્ષ થયો છે એને સતત પુરુષાર્થ રૂપી ઈંધણ નાખી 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 ને જ્વલંત રાખજે. એવો કોઈક અર્થ થતો હોય તો મેં તો એવા અર્થમાં કર્યું, કારણ કે મારો સદભાવ એનાથી રહેતો હતો અને મારા ત્રિકાલી તત્વોનું મને અનુસંધાન કરવા માટે એક ઓર મેટર બન્યું. સો ફર્સ્ટ ટાઈમ આશ્રમ 2001માં જ્યારે ખોલવાનો હતો તો ઉર્દવાડા જઈ આવ્યા અમે. ત્યાં બી ઓફકોર્સ કોઈ જગ્યાએ અંદર તો જવાય નહીં, બિકોઝ ધ પારસીઝ એકચ્યુઅલી શાસ્ત્રના નથી પાડતું, પણ પારસીઝે વચન આપ્યું હતું અહીંયાના સંજાનના રાજાને કે એ લોકો ત્યાં પર્શિયાથી ભાગીને અહીંયા આવ્યા હતા. સો વેન દે લેન્ડેડ ઓન ધ કોસ્ટ ઓફ ગુજરાત ઓવર હિયર, અને ત્યારે રાજાએ કીધું કે હું તમને આશ્રય તો જ આપું જો 3 ચીજ તમે કરો તો. નંબર 1, યુ વિલ નોટ કન્વર્ટ એનીવન. અમારી હિન્દુ પ્રજામાં પારસી બનાવવાના ન હોય તો હું તમને શરણ આપું. તો કે અમે નહીં બનાવીએ, અને એના માટે અમે પ્રતિજ્ઞાબદ્ધ થઈએ કે અમે કોઈને અમારામાં અલાવ જ નહીં કરીએ કે જેથી એ લોકો કન્વર્ટ થાય. આ હેતુ છે. બીજું કે તમે જો અહીંયા રહેવું હોય તો ગુજરાતી ભાષા બોલશો. એટલે યુ સી પારસી ગુજરાતી ઇઝ 1 લેવલ હાયર, રાઈટ? બટ દે સ્પીક પ્યોર ગુજરાતી, દીકરો દીકરો કરે કરે. હા. અને ત્રીજું અમારા જેવા ડ્રેસ પહેરવાનું કહેશે. સો પારસી લેડીઝ યુ સી પ્યોર ગુજરાતી. તમે કહો તો બેંગોલી પહેરો છો એકચ્યુઅલી, ભાઈ એ કહો તો પ્યોર થોડું મારા જેવું એમ ગુજરાતી પહેરે. તો 3 વચન અહીંયાના રાજાએ લીધેલું કે તો જ તમને હું શરણ આપું, અને એ 3 પ્રતિજ્ઞાબદ્ધ થયા એટલે પછી પારસીઓ અહીંયા મુક્ત રીતે રહી શક્યા. હું તો એ રીતે લઉં છું કે આ ઝરતુસ્ત્ર જો એક મહાપુરુષ હોય તો એમના અંતરમાં તો આ ત્રિકાલી તત્વનું અનુસંધાન કરવાનો લક્ષ્યથી આ ક્રિયાકાંડ પારસીઓ વચ્ચે મૂક્યો હશે કે આ તમારી અંતરની જ્યોતિ મૂર્તિ કરીને તમે અટકી નહીં જતા, તમારા ત્રિકાલી તત્વનું અનુસંધાન કરજો. સો રાગાદિ વિકાર મારો સ્વભાવ નથી. રાગાદિ છે, ઓલ ધીઝ ઇમ્પ્યોરિટીઝ, લાઇક ડિસલાઇક્સ, અટેચમેન્ટ, અવર્જન્સ, તમારું ગીતા યજ્ઞ, all that is there in my soul, but it is not my nature. It is not my eternal nature. તમારા શરીરમાં કોઈ દિવસ ફોલ્લી થઈ છે? ફોલ્લી કે કાઠિયાવાડી ફોડલો બોલે, શું બોલે? કે ફોલ્લી જ બોલે. ફોલ્લી શું કહેવાય એને? બોઇલ થયું. સો ઇટ હેપન્સ ઇન ધ બોડી, રાઈટ? But do you count it as a part of the body? I have 2 hands, 2 legs, 2 boils, 2 eyes. 2 boils hoy to be, will you count it as a part of your body? No. But still it is happening in the body. તમારા આત્માનું જ એક સ્ટેટ છે, but that is not your pure nature. રાગાદિ cannot enter your nature. પ્રવેશ પણ ન પામે. તારાથી તાકાત હોય એટલા રાગ દ્વેષ કરીને બતાવો, પણ એક રાગ દ્વેષનો પ્રવેશ, એક વિકલ્પનો પ્રવેશ, એક ભાવનો પ્રવેશ પણ આત્મ સ્વભાવમાં નહીં થાય.
રાગાદિ વિકાર રહે છે. પર્યાયમાં ભલે થતા, અને અરિયંત અને તારામાં ફેર એટલો જ છે કે એની પર્યાયમાંથી આ મલિનતા નીકળી ગઈ છે, જે તારી પર્યાયમાંથી નીકળી નથી, પણ અરિયંત સિદ્ધ ભગવાનની પર્યાયમાંથી નીકળી ગઈ, એટલે તેઓ નિર્મલ પુરુષો કહેવાય. હતી તે નીકળી ગઈ. નિર્મલ, નિર ટુ ગેટ રીડ ઓફ, મલ મલિનતા. મલિનતા હતી તે રીડ ઓફ દેટ મલિનતા, એટલે કેવા પુરુષો? પણ પ્રભુ આપણા બેનું સ્વરૂપ તો અમલ જ છે. તમે પર્યાયમાંથી કાઢી નાખ્યું એટલે તમે નિર્મલ ગણાવો છો અને હું મલિન ગણાવું છું. પણ હવે આપણે સ્વરૂપની વાત કરીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પરમ ગુરુ જેવો જ મારો સહજાત્મ સ્વરૂપ છે. એમાં આપે જ કહ્યું છે કે રાગાદિનો તો પ્રવેશ જ નથી તારા સ્વરૂપમાં, એટલે આપણા બેનું સ્વરૂપ એક જ થયું, એટલે આપણે તો સગા થઈ ગયા. એટલે નિર્મલ અને અમલ આ બે અલગ ચીજ છે. સ્વભાવ મારો અમલિન જ છે, અને પર્યાયમાં મલિનતા છે. એ જ્યારે હું કાઢીશ ત્યારે હું નિર્મલ થયો કહેવાઈશ. એટલે હું મંદિરો બનાવું છું, મોટા મોટા મંદિર. નિર્મલતા જેમને પ્રાપ્ત કરી છે અપ્રતિપાતી, પાછી ક્યારેય જશે નહીં અને મલિનતા આવશે નહીં એવી, તો એના મોટા મંદિરો બનાવું છું. પછી જ્યારે ધ્યાનમાં બેસું છું ને ત્યારે મને ખ્યાલ આવે છે કે સ્વરૂપ ઉપર દ્રષ્ટિ જાય છે. તો કે સ્વરૂપમાં તો તમે પણ અમલ અને હું પણ અમલ. ન મારું સ્વરૂપ મલિન હતું, ન છે, ન કદી થઈ શકે. રાગાદિનો પ્રવેશ નથી. સિમ્પલ. હા, એ અલગ વાત છે કે આપની દ્રષ્ટિ જ હંમેશા પર્યાય ઉપર હોય છે, શુદ્ધ સ્વભાવ ઉપર નહીં. ઓન ધ સ્ટેટ એન્ડ નોટ ધ નેચર. સો વી ફીલ કે આપને મલિન છે. ધ્યાનનું ધ્યેય, શ્રદ્ધાનું શ્રદ્ધેય શુદ્ધાત્મા છે. જ્ઞાનનું જ્ઞેય હજી હું નથી બોલ્યો, પણ શ્રદ્ધાનું શ્રદ્ધેય કે ધ્યાનનું ધ્યેય શુદ્ધાત્મા જ્યારે હોય ત્યારે સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય. ઇન્ટ્રોસ્પેક્શનથી સમ્યક દર્શન કોઈ દિવસ ના થાય, કારણ કે એમાં તો દ્રષ્ટિ પર્યાય પર છે. ધ્યાનનું ધ્યેય ને શ્રદ્ધાનું શ્રદ્ધેય જ્યારે શુદ્ધાત્મા હોય. યુ વોન્ટ ટુ નો વોટ આઈ એમ સેઇંગ? યુ વોન્ટ ટુ એક્ઝેક્ટલી નો? ઓકે. સો જ્ઞાનનું કામ શું છે? જ્ઞાનનું જેમ છે તેમ જાણવું. તારા આત્મામાં હમણાં રાગ થતો હોય તો જ્ઞાન એ બી જાણશે, અને તું ત્રિકાલી શુદ્ધ છે એ પણ જાણશે, બંને જાણશે. જેમ છે તેમ જાણવું એ જ્ઞાનનું કામ છે. શ્રદ્ધાનું કામ શું છે? જે આઈ એમ સેઇંગ, જ્ઞાનનો આત્મા અલગ છે ને શ્રદ્ધાનો આત્મા અલગ છે, અને આ સમજશો નહીં ત્યાં સુધી સમ્યક દર્શન નહીં થાય. એટલે તમારે થોડું ફોકસ કરવું જ પડશે, બિકોઝ યોર સમ્યક દર્શન ઇઝ એટ સ્ટેક. જ્ઞાનનો આત્મા અને શ્રદ્ધાનો આત્મા અલગ છે, અને શ્રદ્ધાના આત્મા સાથે સમ્યક દર્શનને સંબંધ છે, જ્ઞાનના આત્મા સાથે નહીં. 2 મિનિટ પણ નહીં લાગે, એટલું સિમ્પલ છે. જ્ઞાનનું કામ શું? જેમ છે તેમ જાણવું. એ એમ બધું માઇનસ ને બધું નહીં, સપ્રેક્ટ બપ્રેક્ટ નહીં કરે. મને રાગ દેખાય છે, હજી સુધી મને દ્વેષ દેખાતો નથી કે આ કેમ આટલું લાંબુ કરે. એટલે મને નથી દેખાતું તો નથી જ છે, નથી. રાગ દેખાય છે, તારો શુદ્ધ સ્વભાવ બી દેખાય છે, બિકોઝ છે એટલે. પણ રાગ છે તો એ બી દેખાય. આવા આત્માનું ધ્યાન કરવાથી સમ્યક દર્શન નહીં થાય. કે તમારે તો બધી પર્યાય ઉપર જોવાનું આવ્યું. તો શ્રદ્ધાનો આત્મા, શ્રદ્ધા શું કે જે હોય તે પોતાપણું શેની સાથે કરવાનું છે એ શ્રદ્ધા નક્કી કરે. એટલે એ તરત ભેદનાન કરી અને પોતાપણું, એટલે કે આ ત્રિકાલી તત્વ છે તો આ ત્રિકાલી એટલો જ હું. આ બધું જે ટેમ્પરરી હોય એની કેટલી ગણતરી કરી. આપણે તુરિયા આવ્યા અને કાકડી આવીને આ બધાનો કંઈ 1.5 વર્ષનો હિસાબ છે આપણી પાસે? જે કોન્સ્ટન્ટ હોય તેનો રાખી શકીએ. બાકી આમ જે આવે ને જાય આવે ને જાય,
આપણે આત્માર્પિત સિવાય કંઈ યાદ જ નથી. કેતનભાઈ આવ્યા ને કેતનભાઈ જશે, સોનલબેન આવ્યા ને સોનલબેન જશે. આ બધાની થોડી ગણતરી કરાય આશ્રમમાં. આ બધા તો મહેમાન થઈ ગયા. જે આવે ને જાય તે કોણ? હોસ્ટ કે ગેસ્ટ? ગેસ્ટ. તમે ગેસ્ટ લિસ્ટમાં મૂકી દેશો. અને જે સદા સાથે હોય એને ઘરવાલો કહેવાય. તો ઘરવાલો એ જ્ઞાન જ નીકળો, જ્ઞાયક તત્વ જ નીકળો ઘરવાલો. રાગ નહીં, ક્રોધ નહીં, કામ નહીં, કપટ નહીં. આ બધા આવે જાય, આવે જાય. તો કે મારા ફેમિલી મેમ્બર કોણ છે જે સતત મારી સાથે? તો કે જ્ઞાન, જ્ઞાયકતા. તો બસ, તો એટલો જ હું છું. આ બધા મહેમાનોની ગણતરી મારામાં નથી કરતો. ભલે ઘરે આવીને રે, 2-3 દિવસ રે, વધારે નહીં, અને ભાઈ ચાલ્યા જાય. તો એની ગણતરી હું નહીં કરું. શ્રદ્ધાનું આ કામ છે કે નો આઈ વોન્ટ ટુ નો હુ આર માઇન્ડ, કોન્સ્ટન્ટ કોણ છે, યુ ટેલ મી ધેટ. અને જેવું એ નક્કી થાય એટલે એની સાથે એકદમ સંબંધ બાંધી લે. એ સંબંધ બાંધે એટલે સમ્યક દર્શન નીકળે બહાર. બસ. જો તમે ટ્રેનમાં જતા હો, પ્લેનમાં જતા હો, એન્ડ સો મેની, પ્લેન રાખવું છે, જોયું જ નથી પ્લેનને તો પ્લેન રાખે. ચાલ, હા, 1.5-2 વર્ષથી પ્લેન જોયું નથી તો પ્લેન રાખે. તો પ્લેનમાં 200-300 માણસ સાથે હોય તો યુ ડોન્ટ નો હુ ઇઝ કમિંગ, પણ આમ ફેસ જોઈને આમ ખ્યાલ આવે કે આ ગુજરાતી લાગે છે એવું ખબર પડે થોડું. હા, અથવા તો પટેલ સરનેમ આવે એટલે આપણે પાસે જ જવા લાગીએ કે આ આપણો એટલે ગુજરાતી. You don't know the name, maybe you don't know how the person is, what the person is doing. પણ થોડું બી આ મારો ગુજરાતી છે તો ફિલિંગ્સ જાગે. એમ થાય કે લાવ એની બાજુમાં બેસે કે એની સાથે વાત. બસ, પોતાપણું જ્યાં ભાસે ને ત્યાં રુચિ વધે. એટલે પહેલાં કાઢો કે આ બધું હું નથી, મારો કોણ છે ફેમિલી મેમ્બર? તો કે જ્ઞાયકતા, એ કોન્સ્ટન્ટ રહે, એની સાથે પોતાપણું સ્થાપવું, એ સમ્યક દર્શન. વોટ સો ડિફિકલ્ટ ઇન ઇટ? આમાં ક્યાં કંઈક કરવાનું છે? ખાલી નક્કી કરવાનું છે અને માનવાનું છે. નક્કી કરવાનું છે અને માનવાનું છે. નથિંગ. યુ ડોન્ટ ઇવન હેવ ટુ બી અ ગુડ પર્સન. સોરી, એ તો થઈ જશો તમે, તો થઈ જ જશો તો જ આવું બધું સૂજે. રાઈટ. થોડું ડિફિકલ્ટ છે, પણ જો એક ચીજ સમજી લો, પંચકલ્યાણક મહોત્સવ હોય તો એમાં જે ગજરાતનો લાભ લે ને એને સિંઘઈ પદ મળે. ગજરાત એટલે ખબર છે, ગજ એટલે એલિફન્ટ. તો યુ થિંક કે પ્રતિષ્ઠામાં જે વરઘોડો હોય એમાં જે રથ ચલાવશે એ ઘોડા ચલાવશે? હાથી જોઈશે, હાથી. હાથી, એને ગજ રથ કહેવાય. ગજ એટલે એલિફન્ટ, એલિફન્ટ પુલ્સ ધ રથ. સો પંચકલ્યાણક મહોત્સવમાં લગભગ એવું હોય. અને એનો જે લાભ લે એને સિંઘઈ પદ મળે. હિન્દીમાં સિંઘઈ કહેવાય, આપણે જો ગુજરાતીમાં કહીએ તો સંઘવી કે સંઘપતિ. આપણે કહીએ ને કે આ લાભ આમને લીધો છે તો આ પ્રસંગના આ સંઘપતિ આ છે. સંઘાવી એવી રીતે નામ નીકળ્યું હશે. હવે કોઈ સંઘ બંગ કાઢતા નથી, એ અલગ વાત છે. હા. સો એમાં એવું હોય, સમજો ખોખાની એ લીધું. હા, લો કે ન લો આમાં કોઈ સંકેત નથી, પણ સમજો તમે એ લાભ લીધો કે આ જન્મ મહોત્સવની જે શોભાયાત્રા છે એમાં ભગવાનને ગજરાથ પર લઈ જવાનો લાભ સમજો ખોખાની પરિવારે લીધો. હવે ખોખાની પરિવારે લીધો એટલે એમને આ પદવી મળશે. સમજો આપણે ગુજરાતમાં છે તો આપણે સંઘપતિ રાખીએ કે સંઘવી રાખીએ, એ પદવી એમને મળી. એ જેવી એ પદવી મળે આખા ફેમિલીને મળે, ખાલી મહેશભાઈને નહીં. સો ઓલ ધ ખોખાનીઝ બીકમ ધ સંપત્તિ. પણ એમ સમજો કે યુઝલી દિનેશભાઈ પેલું બહુ અપડાઉન કરતા હોય ને, એટલે હું દિનેશભાઈનું નામ લઉં છું. તો દિનેશ ખોખાની ઇઝ ઇન બોમ્બે એન્ડ હી ઇઝ લીસ્ટ બોધર્ડ વેધર તમે લાભ લીધો કે હી જસ્ટ વરીડ અબાઉટ એના હાર્ટમાં બધું બરાબર છે કે એમ એક્ઝામ્પલ તરીકે લો. તો એ કે ભલે તમે સંગપતિનો લાભ લીધો પણ મારાથી નહીં અવાય ભાઈ, મારું હાર્ટ તો ધબ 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 થાય છે. હું તો સમજો કહું છું, આવું કરે જ નહીં દિનેશભાઈ, પણ સમજો કે આમ જઈને આવ્યા પછી પાછા આવે, પછી પાછા જવું છે, પછી પાછા આવે. અત્યારના લાસ્ટ ઈમેલ પ્રમાણે હી ઇઝ ઇન બોમ્બે. મને જે લાસ્ટ ઈમેલ આવ્યો હતો કે હું કાલે બોમ્બે જાઉં છું, એટલે મારા પ્રમાણે અહીંયા હમણાં એબસન્ટ છે.
તો કે પછી ચેન્જ કરો તો બી લખવું જોઈએ ને કે હવે હું નથી જતો. તો એ નથી આવ્યો. એમને કીધું કે મારે ગુરુવારે અપોઇન્ટમેન્ટ છે ને હું બુધવારે બોમ્બે માટે નીકળું, એટલે મારા પ્રમાણે એ મુંબઈ છે હમણાં. ક્યારે આવશે હવે જોઈએ, હરી ઈચ્છા હશે ત્યારે આવશે. તો સમજો તો તમે લાભ લીધો અને હી બિંગ યોર બ્રધર, એ પણ સંપત્તિ તો થઈ ગયા. પણ હી ઇઝ નોટ ઇવન બોધર્ડ. હી સેડ આઈ એમ નોટ ઓલ્સો કમિંગ because my heart is beating, so I am not coming. I am not coming for the Motsav. Still he is the Sangpati. He is not even interested, or you are not even having any this thing. સમજો તમારા અબોલા જ છે એમ સમજી લો, તો પણ એને પદવી તો મળી જ જાય. અને યતીનભાઈ તમારી બાજુમાં ઊભા છે અને ફૂલ તમે તમારું બી જે બી બધું કામ છે એ બી એ સંભાળે છે, તો બી એ સંગપતિ નહીં બને. Because he is not a kokan. Meaning, રાગ દ્વેષ ગમે તેટલા તમારી બાજુમાં હોય તો પણ એ તમારા સ્વરૂપમાં નહીં ગણાય. અને શુદ્ધાત્મા ગમે તેટલું દૂર હોય તો બી એ શુદ્ધાત્મા તમારા પરિવારમાં ગણાશે. વેરી સિમ્પલ. Say a father disowns his son, કાંઈ ખટપટ થઈ હોય ને એને છાપામાં આપી દીધું કે હવે મારે આ વ્યક્તિ સાથે કાંઈ લેવા દેવા નહીં. ભાઈ તમારો રાગ તો તૂટી ગયો છે તો જ તમે આવી એડ આપો છાપામાં કે આ માણસની સાથે કોઈ બી લેવડ દેવડ કરો, મારી જવાબદારી નહીં, બિકોઝ આઈ હેવ ડિઝોન્ડ હિમ નાઉ. પણ સ્ટીલ હીલ રિમેન યોર સન. પુત્રપણું તો રહેશે જ. તમને ભયંકર દ્વેષ હોય ને એના માટે તો પણ એ પુત્ર તરીકે રહેશે. તમને શુદ્ધાત્મા નહીં ગમતો હોય ને એના માટે દ્વેષ બી હોય ને તો પણ એ શુદ્ધાત્મા તમે. હા, લક્ષ કરો કે ન કરો એ તમારી મરજી છે. લક્ષ ન કરો તો દુઃખી થાવ, અને લક્ષ કરો તો તમને લાભ થશે. બસ. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. સ્વરૂપનો લક્ષ ન કર્યો તો દુઃખ પામ્યો. પણ આ દુઃખ કોણ પામ્યું? દ્રવ્ય કે પર્યાય? તો કે પર્યાય. પર્યાયમાં જ બગડવું અને સુધરવું છે. દ્રવ્યમાં બગડવું જ નથી. સુધારશે શું? એમાં રાગ દ્વેષનો પ્રવેશ જ નથી. એ બગડ્યું જ નથી તો દ્રવ્યને સુધારશે શું? બગડવું બી ક્યાં છે અને સુધારવું બી ક્યાં છે? હા, તો પેલી ગાથા બરાબર કહે છે કે પર્યાયને તે આખી બગાડી છે સ્વરૂપ સમજ્યા વિના, અને સ્વરૂપ સમજીએ નિજાનંદનો અનુભવ કરશે. પણ એ કોણ? એ પર્યાય. તું કોણ છે? આખો દ્રવ્ય છો તું, અભેદ દ્રવ્ય. અને એ કેવો છે? તો કે અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ. જે અહીંયા લખ્યું છે કે દ્રવ્ય દ્રષ્ટિ કર, તું પર્યાય દ્રષ્ટિ નહીં કર. પરની તો વાત જ નથી ચાલતી. હવે એમાં હું ટાઈમ લઈશ તો 10:30 થઈ જશે. પરની તો વાત જ નથી ચાલતી. પર્યાય બી નહીં. તું શુદ્ધ ચૈતન્ય. પ્રભુએ લખ્યું સ્વરૂપ. એટલે જે ત્રિકાલ રહેવાનું હોય, મહેમાનની ગણતરી નહીં થાય. જે સદા આત્મામાં હોય, આત્મા સાથે હોય, એને એનું અવલંબન તું લેજે. જે થોડો ટાઈમ આવે ને જાય એનું અવલંબન. એક ક્ષણની પર્યાય છે. પર્યાયમાં ક્રોધ બી થયો તો કેટલો ટકવાનો? હલો, પણ પર્યાય છે જ એક ક્ષણની, તો ક્રોધમાં જાગ્યો તે કેટલો ટકવાનો? હા, ડબ્બો, એક ડબ્બામાં ક્રોધ બેઠો છે. એક ડબ્બો છે, કમ્પાર્ટમેન્ટ, ટ્રેનનો કમ્પાર્ટમેન્ટ, એમાં ક્રોધ બેઠો છે. હવે એ કમ્પાર્ટમેન્ટ બીજી ક્ષણે તો છે જ નહીં ટ્રેન સાથે, તો ક્રોધ કેટલો ટાઈમ ટકે? દુનિયામાં કોઈનો બી ક્રોધ એક જ ક્ષણ ટકે. મને લાગે તમને વિશ્વાસ નથી આવતો મારો. હા, પછી તમે બીજી ક્ષણે નવો ઉત્પન્ન કરો છો, ત્રીજી ક્ષણે નવો ઉત્પન્ન કરો છો. એ નહીં કરવો. આ તો મરી જ જવાનો છે અને નેક્સ્ટ ક્ષણ માટે જાગૃત રહો. એ નહીં ઉત્પન્ન થાય એટલે લોકો કહેશે કે આનો ક્રોધ વહી ગયો. એક ક્ષણનું જ છે. જે બી હોય, ક્ષણનું હોય કે 10 મિનિટનું હોય, પણ તારું સ્વરૂપ નથી. રાગાદીનો પ્રવેશ નથી. તું અમલિન સ્વરૂપી આત્મા છો. વસ્તુમાં મલિનતા નથી થઈ, માન્યતામાં મલિનતા થઈ છે.
વસ્તુ, મૂળ વસ્તુ તો પ્યોર જ છે. તારી માન્યતામાં મલિનતા આવી છે, તો માન્યતામાંથી મલિનતા કાઢી નાખ, એટલે લોકો કહેશે કે એમને સમ્યક દર્શન થયું. વસ્તુમાં નહીં, માન્યતામાં મલિનતા કે નિર્મલતા છે. વસ્તુ તો પ્યોર હતી, પ્યોર છે, પ્યોર જ રહેવાની છે. તારું કલ્યાણ તારે કરવું હોય તો એ પ્યોરની અંદર હું ને સ્થાપિત કરી દે. હું અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપી છું, જેની વાત પરમ કૃપાળુ દેવે લખી કે વૃદ્ધ અવસ્થા હોય કે વેદનાગ્રસ્ત હોય, બસ આ વૃત્તિનું અવલંબન લેજો. હું અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપી છું, એ વૃત્તિનું અવલંબન લેજે અને બીજું બધું ઇગ્નોર કરજે. હું ધર્મ પામ્યો નથી, હું ધર્મ કેમ પામીશ, આવી બધી શુલ્લક વૃત્તિઓ નહીં સેવત. એક ક્ષણ થઈ જાય પણ બીજી ક્ષણે જાગ્રત થઈ જશે. ડોન્ટ ગો હેડ. સ્વપ્નમાં મને કેન્સર થયું. તમે મને કહો હવે મારે શું લાઇન ઓફ એક્શન, ટ્રીટમેન્ટ શું કરવાની? આપણે હિતેશભાઈને પૂછીએ, કારણ કે બહુ વખતથી હિતેશભાઈનું કંઈ કામ જ નથી પડ્યું. મને સપનામાં કેન્સર થયું છે, સો એક્ઝેક્ટલી વોટ શુડ આઈ ડુ નાઉ? Which doctors to meet? Nothing? કેમ? I don't want to stay with cancer. Yeah, તો કોને કે જાગો, જાગો. હા, તમારે કોઈ ડૉક્ટરની જરૂર નથી, તમારે ખાલી જાગવાની જરૂર છે. તો તે તારી જાતને મલિન માની લીધો છે. ઇટ્સ એન ઇલ્યુઝન. જાગ, તારા શુદ્ધ સ્વરૂપ પ્રત્યે જાગ. આમાં બીજી કચકચ કરે છે એનાથી કશું નહીં થાય. તારે જાગવું જ પડશે તારા પરમાત્મા સ્વરૂપ તરફ. તને ટેવ પડી ગઈ છે દીન અને ભિખારી રહેવાની, આખો દિવસ રડતી ને વાત કરવાની ને હલકી વાતો કરવાની. આ ટેવ પડી ગઈ છે, આદત. દ્રષ્ટિ નથી એના ઉપર. દ્રષ્ટિ જો તમારા સ્વરૂપ પ્રત્યે ન હોય, એક બીડીનું પણ વ્યસન હોય તો એક બીડી માટે એ આત્માથી વિમુખ રહે છે. દુઃખી થાય ભિખારી. એમ જ સમજો કોઈ કરોડપતિ છે પણ એને સિગરેટ પીવાનું વ્યસન છે અને ખાલી લાઇટર મળતું નથી, પણ છે કરોડપતિ. કેવો ભિખારી વેડા કરશે, કેવો દીન થઈ જશે, એવો તે તારી હાલત કરી છે. અને તું છે પાછો ચોખ્ખો દ્રવ્ય, અમલિન સ્વરૂપી. બસ એને ન જાણવાના કારણે પંચેન્દ્રના વિષયનો ભિખારી દીન બને છે, દુઃખી બને છે, શાતાનો ભિખારી છે. બસ આટલું જ કરવાનું છે. મિથ્યા માન્યતા સમાપ્ત થયે સર્વ દુઃખનો અંત આવે છે. ત્રિકાલીમાં હું, ત્રિકાલી અમલિન શુદ્ધ સ્વરૂપમાં હુંનું સ્થાપન, એ જ સમ્યક દર્શન. એક જણ મારી પાસે આવ્યું હતું કે બાપા આમ મહેનત ચાલે છે જ્ઞાયક ભાવમાં રહેવાની, ઉપયોગ ક્યારેક તો એકદમ શાંત થઈ જાય છે. આમ એમ જ લાગે કે હું દ્રષ્ટા છું, જ્ઞાયક જ છું, પણ ક્યારેક તૂટી બી જાય છે. તો જ્ઞાયક રહેવા માટે શું કરવું જોઈએ? તમારી પહેલી ભૂલ એ છે કે તમે જ્ઞાયક જ છો. તમે આ જ્ઞાયકના અભ્યાસ, એ જે દશાની વાત છે એમાં પાછા જોડાઈ ગયા છો. તમે જ્ઞાયક રહો કે કરતા ભોગતા રહો તો બી તું જ્ઞાન તત્વ જ છો. આ પેલા બે ફ્રેન્ડ્સ જાય છે ગાડીમાં અને પછી ટર્ન લેવાનું હોય ત્યારે પેલી ગાડી સ્લો થાય ને પછી યુ સી ધ ટ્રાફિક એન્ડ દેન ટેક ધ ટર્ન, મેક ધ ટર્ન, રાઈટ? સો ત્યારે એના ફ્રેન્ડને કહેજે જરા બહાર ડોકું કરીને જરા જો ને ઇન્ડિકેટર ચાલુ છે કે નહીં. ઇન્ડિકેટર, યુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? હા, તમે યુ ઓલ અન્ડરસ્ટેન્ડ મોર. તો એને આમ બહાર કરીને જોયું કે હા ચાલુ છે. સોરી ચાલુ નથી, સોરી ચાલુ છે. કારણ કે પેલો આમ થાય ને, તો જ્યારે બંધ થાય ત્યારે જોયું તો કે ના નથી ચાલુ. પછી કે આ ચાલુ બંધ, આવવું જવું, એવું જે હોય એ પર્યાય. દેટ ઇઝ નોટ યુ. ત્યારે તારો તો જ્ઞાયક ભાવ ક્યારેક આવે છે ને ક્યારેક નહીં ને, તો દેટ મીન્સ સ્વરૂપ દ્રષ્ટિ નથી તારી.
સતત જો તને જ્ઞાયક ભાષે તો સ્વરૂપ ઉપર દ્રષ્ટિ છે. તો તું પાછો દશામાં અટકી ગયો. થોડું ડિફિકલ્ટ લાગે તો બી સમજવાની કોશિશ કરો કે દશા નહીં, તું જે કરે છે દશાની વાત છે. અને અહીંયા તો ચૈતન્ય, ત્રિકાલી ચૈતન્ય સ્વરૂપ, એના ઉપર લક્ષ્ય કરવાની વાત છે. બહુ સુંદર વાત છે. દર્પણ જેવો ચોખ્ખો છે આત્મા. સામે જે વસ્તુ હોય પ્રતિબિંબિત થાય. તું પીઠ કરે તો પણ એમ, તું મુખ કરે તો બી એમ. એ તો ચોખ્ખું ને ચોખ્ખું રહેવાનું. પર્યાયને વિચારવાનું છે. આપણે ક્યાં વિચારવાનું છે? પર્યાયને શુદ્ધ થવું હોય તો મારી ફોકસ થા, અને એને મલિન જ રહેવું હોય તો વિમુખ થા. હું તો શુદ્ધ જ છું, હું પર્યાય નથી, હું પર્યાય જેટલો નથી. તો પર્યાય હેઝ ટુ ડુ ધ ટેન્શન કે આપણે સારા ચોખ્ખા થવું, એટલે કે ચોખ્ખા થવું છે તો આપણે સન્મુખ થઈએ બાપા ત્રિકાલી શુદ્ધ દ્રવ્ય. તો હું શું કામ ટેન્શન કરું? હું ખાલી હું ને ત્રિકાલીમાં સેટ કરીને નચીન થઈ જાઉં. કિંમત કરી શક્યા નથી. હીરા જેવો છે આત્મા, હીરા જેવો, પણ કિંમત કરી શક્યા નથી. પેલો દરજી પાસે હીરો આવ્યો, પણ એને ખબર નહીં કે આ હીરો છે. એને લાઇટેડ મટીરિયલ લાગ્યું. તો કે સરસ, રાતના મારે સીવણ કામ કરવું હોય ને તો મારે ખોટું લેમ્પ બગાડવાની જરૂર નહીં. આના લાઇટમાં હું સોયમાં દોરો પરોવીને મારું સીવણ કામ કરીશ. તો બરાબર રાતના એ રાખે અને સીવણ કરે. That's what you are doing. You are not realizing કે આ હીરો છે. અને હીરાની કિંમત કરો કે ન કરો તો બી હીરો તો કિંમતી જ રહેવાનો છે. આ તો તારું ભિખારી પરનું ટલતે જો તે કિંમત કરી હોત. જે સ્વરૂપ સમજાવે ના તું પામ્યો દુઃખાનંદ, પણ જો સમજે તો તું સુખી સુખી થઈ જાય. બાકી આત્માને કાંઈ ફરક પડતો નથી. એ શુદ્ધ છે, શુદ્ધ રહેવાનું છે. વેરી દીનતા બહુ કરી. શું કરું? તો કે એક વાત સમજી લીધી કે વસ્તુ ચોખ્ખી જ છે, માન્યતા બગડેલી છે, તે માન્યતા સુધારવાની. અને એમાં મદદરૂપ શ્રી ગુરુ છે. શ્રી ગુરુના બોધ દ્વારા જ્યારે શ્રી ગુરુ આત્માનો મહિમા કરે ત્યારે બરાબર આમ રૂવાડે રૂવાડે એને એબ્ઝોર્બ કરી દે. પેલું કોરું માટલું હોય ને, પછી એના ઉપર તમે પાણી છાંટો તો કેવું એબ્ઝોર્બ થઈ જાય. એવો જે પાત્ર જીવ છે એને તો ગુરુનો ઉપદેશ થાય. તે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ બોધ, તો પામે સમકિતને, ને પછી શું થાય? વર્તે અંતર શોધ. એવો ખપી જીવ કોઈ હોય, કોઈ આત્માર્થી જીવ હોય, અને સદગુરુ જ્યારે આત્માના ગુણગાન કરે, આત્માનું સ્વરૂપ સમજાવે, એટલો ખપી જીવ છે એ સદગુરુ. તે સદગુરુ, તે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ બોધ, અને એનાથી શું થાય? વર્તે અંતર શોધ. એટલે એટલો આનંદિત થઈ જાય, રૂવાડે રૂવાડે ઉલ્લાસ ઉભરાય, અને કે હવે મારી અંતર પરિણતિ થનગને છે. હવે તો હું આત્માને લઈને જ જંપીશ, આત્માને પ્રાપ્ત કરીને જ જંપીશ. પણ એના માટે જિજ્ઞાસુ રહેવું પડે. બિકોઝ જિજ્ઞાસા એટલે કે એ લક્ષણ વિના ગુરુ ગમે તેટલો ઉપદેશ કરે, કોઈ વાર થોડો ટાઈમ સારો જાય, પછી પાછા જેવા હતા તેવા. પણ જો આ ગુણો સહિત સદગુરુનું શ્રવણ કરે અને જો સદગુરુ બોધ ફરમાવે તો સીધી અંતર શોધમાં એનો ઉપયોગ પ્રવર્તે અને કામ થઈ શકે. તો વર્તે અંતર શોધ, પણ એની દ્રષ્ટિ આત્મા પર અને પરિણતિમાં વેગ આવવા લાગે. સદગુરુના ઉપદેશથી એની દ્રષ્ટિ આત્મા ઉપર પડે અને પછી પરિણતિ ફૂલ સ્પીડમાં એ આત્માને સાધવામાં લાગી જાય. આચાર્ય ભગવંત કહો, અને જો નામથી કહું તો અમૃતચંદ્રાચાર્ય, સમયસાર કલશ એટલે સમયસારની ટીકા, એના 34માં મારું બહુ ફેવરેટ છે કલશ. કલશ બેઝિકલી ગાથા. ઓકે, તો એ કલશ મારી 34મી બહુ ફેવરેટ છે. એમાં આચાર્ય શ્રી કહે છે કે તો થોડો નિવૃત્ત થા,
થોડો નિશ્ચલ થા. નિવૃત્ત થા એટલે થોડો શાંત થા, સંકલ્પ વિકલ્પોથી શાંત થા. અને નિવૃત્ત થા એટલે શાંત થા. નિશ્ચલ થા એટલે એકાગ્ર કર. તારા ઉપયોગને શુદ્ધ સ્વરૂપમાં એકાગ્ર કર, તો વધુમાં વધુ 6 મહિનામાં તને સ્વાનુભૂતિ થશે જ. અમૃતચંદ્રાચાર્ય છે, 12th century. યુ નો એક્ઝેક્ટલી સમયસાર ગ્રંથ આચાર્ય કુંદકુંદ, એમની કેટલી ગાથાઓ? 439 ગાથાઓ છે. એના ઉપર 12th centuryમાં અમૃતચંદ્રાચાર્ય થઈ છે, એમને ટીકા લખી છે. તો આ સમયસાર કલશ એટલે થોડી ગાથા પછી એક કલશ હોય, એવા 278 કલશ છે. 27 એટલે આમ મિક્સ કરીને કરો તો કેટલા થાય? 439 + 278. આ હું સ્વાધ્યાય હોલનું ફ્યુચરની વાત કરું છું. કેટલી થાય? 717, રાઈટ? 717 ગાથાઓ મારે તમારી સાથે નવા સ્વાધ્યાય હોલમાં કરવાની છે. પહેલા તાલીઓ પાડી દો, પછી હું શું થવાનું છે એ કહી દઉં. હા, હવે 142 ગાથા. સિમ્પલ મેથેમેટિક્સ આપણે મૂકી દઈએ. 142 ગાથા માટે મને 126.30 આટલા કલાક લાગે. ચલો 125 રાખો, ચાલો. કેટલા? 125. તો પેલું તમે શું કીધું? 700 કેટલી કીધી? 717 તો જરા કરીને બતાડો ને. 625 કલાક જોઈશે મને સમયસાર ગ્રંથ કરતા. મીન્સ આટલું જ વિવેચન કરું તો આમ વિસ્તાર નહીં કરું, એકદમ આમ ઉપરથી જોઈ છે આપણી બધી ગાથા. એટલે મારે મિનિમમ કેટલા કલાક જોઈશે? 625. તમે એમ સમજો દરરોજનું એક પ્રવચન કરું, બીકોઝ એનાથી વધારે તો તમે પચશે નહીં, તમે કોઈ બેહોશ થઈ જશો. પછી આટલી બધી શુદ્ધાત્માની વાત નહીં પચાવી શકો, એટલે દિવસનું એક જ કરવું. અને એમ સમજો હું આખો ક્રમ ચેન્જ કરી લઉં. સોમથી શુક્ર દરરોજ સમયસાર ચાલે ને શનિ રવિ આપણે સત્સંગ, ભક્તિ, ધ્યાન, સેવા એ બધું માટે રાખીએ. આખો ક્રમ ચેન્જ કરી દઉં. જે વીકેન્ડ શિબિરો રહેતી હતી એને બદલે વીકમાં સમયસાર લઉં ને વીકેન્ડમાં તોફાન મસ્તી કરશું. ઓકે, તો દરરોજનું એ લઉં એટલે સમજો એક વીકમાં 5 સેશન લઉં. અને કશે બહારગામ નહીં જાઉં ધર્મ પ્રભાવના. અહીંયા ને અહીંયા જ રહો. બિકોઝ સોમથી શુક્ર પછી શનિ રવિ તોફાન મસ્તી, પછી પાછું સોમથી શુક્ર પછી શનિ રવિ તોફાન મસ્તી, પછી પાછું સોમથી. તો મને કેટલો ટાઈમ લાગે? 2.5-3 વર્ષ. એટલે કશે નહીં નીકળું. મીન્સ હાર્ટ એટેક આવે તો બી નીચેની ડિસ્પેન્સરીમાં જે થાય એટલું. તો આ તો કહું છું હું. તમે વિચારી શકો છો કે કેટલું. અને આટલા દિવસો, કલાકો તમે શુદ્ધાત્માની વાત સાંભળો, કંઈ નહીં કરો, ખાલી ઉલ્લાસથી સાંભળો ને એમાં પ્રાપ્ત થઈ જાય. એક 10-15 મિનિટ આજે વાત કરી એમાં તમે ઉલ્લસિત થતા હો તો 2.5-3 વર્ષ સુધી. એટલે આ તો કેવું, દિવાળી આવે તો બી નોટ સ્ટોપ, હોલી આવે તો બી નોટ સ્ટોપ, પર્યુષણ આવે તો બી નોટ સ્ટોપ. એટલે એ બધું જો આપણે બ્રેક્સ લઈએ તો 3-4 વર્ષ તો મિનિમમ લાગે છે. એમાં તો ખાલી ઉપરથી ટચ કરીશ, એકદમ ઉપરથી, જેમાં મને તો અસંતોષ જ રહેશે. હા, ગરીબ કન્યા હતી. ચલો છેલ્લે 2 મિનિટ બાકી છે મારી પાસે. ગરીબ કન્યાને પરણાવીએ કરોડપતિ સાથે. ગરીબ કન્યા છે, કન્યા તો યુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? હા, ગરીબ કન્યા છે, ગર્લ, અને મેરીડ ટુ અ કરોડપતિ ફેલો, એન્ડ she has never seen more than 500 rupees in her life. And now she is married to a millionaire. We have US people also here. So millionaire સાથે પરણી છે. એને પૈસા ગણ્યા નથી. એના વર પાસે જે કરોડો રૂપિયા છે એ ગણ્યા નથી. ગણ્યા નથી નહીં, જોયા બી નથી. પણ ખાલી એટલું મનમાં નક્કી કર્યું, હું કરોડપતિની વાઈફ છું. એના તેવર બદલાઈ જશે કે નહીં, એટલે કે એનો રૂઆબ બદલાઈ જશે કે નહીં,
કારણ કે ખાલી માનવાની પણ એક ખુમારી છે. કરોડ રૂપિયાના જ્યારે દર્શન કરશે ત્યારે તો અલગ, ત્યારે તો એનો કંઈક બીજો જ રૂવાબ હશે. પણ ખાલી માન્યું કે હું મિસિસ કરોડપતિ છું કે કરોડપતિની મિસિસ છું જેવી, આટલામાં તો એના તેવરને એનો રૂવાબ જોયો હોય તો કોઈ વાર શોપિંગ કરવા જાય અને ભૂલમાં પર્સ, કારણ કે વર્ષોથી પર્સ જ રાખ્યું નહોતું, 500 રૂપિયા હતા, શું પર્સ રાખીએ, આમ જ ખિસ્સામાં રાખીએ તો ચાલે, એટલે પર્સ, હવે તો પર્સ લઈ, અને એ પર્સ ભૂલી ગઈ ઘરે. દુકાનમાં જાય, હવે એની પાસે 1 રૂપિયો નથી, પણ રૂવાબ ઓછો નહીં થાય, સ્પિરિટ ઓછો નહીં થાય. કેમ? કેટલા રૂપિયા છે બેન પાસે હમણાં? કાંઈ નહીં, તો શેની રૂવાબ કરે છે? તો કે માન્યતામાં છે ને, ખિસ્સામાં નથી પણ માન્યતામાં છે કે મારી પાસે કરોડો રૂપિયા છે, એમ હું અનંત સુખનો ધામ છું, શુદ્ધતાનો પિંડ છું. એ માન્યતામાં આવે તેમાં રૂવાબ બદલે સમ્યક દ્રષ્ટિ જીવનો રૂવાબ તો જુઓ. આપણે પૂછવાનું મન થાય કે હજી પૂર્ણ દશા તો પ્રાપ્ત નથી કરી, હજી કેવલ જ્ઞાન તો પ્રાપ્ત નથી કર્યું, તોય કેવો રૂવાબ? કારણ કે કેવલી વિશે શું મળવાનું છે? હું બી પૂર્ણ શુદ્ધ છું માનું છું ને કેવલી બી માને છે. મેં તો આવું આ રૂવાબ કે આ ખુમારી, રૂવાબ કોઈ નેગેટિવ વર્ડ લાગે તો ખુમારી, જ્યારે કોઈ છોકરી ગર્ભવતી થાય, મીન્સ 1.5 મહિનો થયો, ટેસ્ટ કરી ને ખબર પડી કે પ્રેગ્નન્ટ છે, motherhood starts from that day. Do you agree with me or not? મેં તો આ આસનામાં જોયું, એટલે હું પ્રત્યક્ષ કહું કે જેવું ખબર પડી હોય ને થોડા દિવસમાં ખબર પડ્યું કે 2 બચ્ચા છે પાછા. તો ત્યારથી that motherhoodની મેચ્યોરિટી, that motherhoodનું responsibility, that motherhoodની feelings, not when she saw the 2 boys, when she believed she's carrying 2 babies, ત્યારથી motherhood starts. એટલે તમને કેવળ જ્ઞાન પામે ત્યારે રૂવાબ નહીં આવે. The moment you accept you are શુદ્ધ સ્વરૂપે તમારો રૂવાબ વધી જશે. Don't wait for the day of delivery. I've seen this as I'm saying. કે આખી મીન્સ આફ્ટર હર એને ખબર પડી અને એની સાધના સ્ટાર્ટ કરીને જે બી હતું ત્યારથી આઈ કુડ સી અ મધર કમિંગ. સો મધરહુડ આઈ એમ સેઇંગ, આઈ એમ નોટ સેઇંગ મધર હિયર, આઈ એમ સેઇંગ મધરહુડ એ શ્રદ્ધાની એક ખુમારી છે. જસ્ટ એક્સેપ્ટિંગ દેટ યુ આર of a nature of pure consciousness and bliss and nothing. You don't need to beg. આટલા માત્ર. So finally દેહ, શુભાશુભ ભાવ, વિકલ્પ, આ બધાથી ભિન્ન હું અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છું, એવી વૃત્તિનું અવલંબન લેજો. ખેદ વગેરેનું નહીં લેતા અને દેહાદી સંબંધી હર્ષ વિષાદ નહીં કરતા, તો તમે પૂર્ણ દ્વાદશાંગને સંક્ષેપમાં સમજ્યા છો એમ સમજો. વિષય કશાય તાપથી ઉપયોગ બહિર્મુખ થયો, સત્સંગ ઋતુ આવીને તે ઠંડો પડ્યો. સત સાધનની નદીઓથી પસાર થઈ, તેથી જ્ઞાન સમુદ્ર માતે જાય ભળી.
ક્યારે સ્વરૂપસ્થ થાઉં એક જ હો વૃત્તિ સદગુરુની કૃપાથી ભાવ જે જાગ્યા જોખમ છે તો પ્રમાદનું જોખમ ના લઈ ગુરુના આશ્રયમાં નીકળી પડ્યા હવે શ્રદ્ધા નિષ્ઠાએ મહાપુરુષના પંથે એક જ જોર એક જોશ જોમ એહનું આધ્યાત્મિક ઘટનાનો સંબંધ સમય સાથે નહીં પ્રગાઢતા લાવી અજર તત્વ સન્મુખતાવું દેહ ભાવ રાખું નહીં આત્મ ભાવ છોડું નહીં સદા પ્રજ્વલિત સ્વયં જ્યોતિ સુખધામ છું ભીતરની ગુફામાં હવે રહેવું મારે ધ્યાનનું ધ્યેય શ્રદ્ધાનું શ્રદ્ધેય જે એક વિકલ્પનો જ્યાં કદીએ પ્રવેશ નહીં સદા સંગ રહે જ્ઞાયકતા તેજ ઘરવાળા એવા અમલ સ્વભાવમાં પોતાપણું થાય માન્યતામાંથી મલિનતા કાઢવી રહી પરમાત્મ સ્વરૂપ તરફ જાગું હવે દિન ભિખારી રહેવાની ટેવ છોડું હવે શ્રી ગુરુનો બોધ રૂવાડે ગ્રહું હીરા જેવા આત્મની કિંમત કરું ધન ગનતી વૃત્તિ સહ આત્મ પામું હવે ધન ધન ભાગ્ય અમારા પરમ કૃપાળુ દેવને પામ્યા ધન ધન ભાગ્ય અમારા વિતરાગનો ધર્મ પામ્યા આત્મવૃત્તિ
करशूं असंग शुद्ध चैतन्य स्वरूप छे मारू हर्ष विषाद हवे देहादीनो छांडशू वितरागी दशाने हूँ समरू हो वाला तारा अद्भुत चरित्र थी प्रेराऊं नमो निर्विकल्पाया कल्याण स्वरूपाया करी वृत्ति अप्रमत तुझ मां भड़ू जय जयवंत वर तो त्रिकाळ कृपाळू धन धन भाग्य अमारा परम कृपाळू देव ने पाम्या वितरागनो धर्म जयवंत वरे तो वितरागनो धर्म जयवंत वरे तो। बोल श्री सद्गुरु देव की जय, परम कृपाळु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय, पर्वाधिराज पर्युषण पर्व की जय। ओम